हरे कृष्ण प्रभु जी। हाँ माताजी शुरू करिए। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुत्पत्कमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघु रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्ण पादान् सगणललिता श्रीशाखान्वितांश्च हे हे कृष्ण कृष्ण करुणा सिंधु दीनबन्धु दीनबंधु जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमोऽस्तु ते तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी कृष्णानुसुते देवी देवी प्रणमामि हरिप्रिये पाञ्चकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त वेदांत स्वामिनिति स्वामी नमस्ते। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम हरे राम राम हरे हरे। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम माताजी। हरे कृष्ण सर्वे ने श्रीला हरे कृष्ण प्रभुपाद की प्रभु जी। जय। हरे कृष्ण श्री प्रभु जी, अद्वैत दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। તો આજે આપણે લેશું ઈશ્વોપનિષદના મંત્ર નંબર 14, 15 અને 16. ગયા વખતે આપણે 1 કલાકનો ક્લાસ હતો એટલે મંત્ર નંબર 13 લીધેલો હતો, ફક્ત એક મંત્ર. એકવાર જસ્ટ ગો થ્રુ રિવાઇઝ કરી લઈએ એ મંત્રને બી. એ પ્રમાણે જણાવ્યું હતું આપણે બી કે જો આપણે એક ચીજને ફોલો કરીએ તો આપણને એક રિઝલ્ટ મળે અને બીજી ચીજને ફોલો કરીએ તો આપણને બીજું જ પરિણામ મળે છે. એટલે કે એમ કહેવાય છે કે સર્વ કારણોના કારણ પરમ પુરુષોત્તમ પરમેશ્વરને કારણે જો ભજીએ આપણે, તો જ્યારે પરમેશ્વરને નહીં એવા જ બીજાને આપણે ભજીએ તો આપણને બીજું પરિણામ મળે છે. અને પરમેશ્વરને ભજવાથી આપણે ભગવાનના ધામમાં જઈએ છીએ. આ એમ સ્થિર બુદ્ધિવાળા સંતો પાસેથી સાંભળ્યું છે અને તેમણે અમને વિસ્તારથી સમજાવ્યું છે. તેના સંદર્ભમાં પહેલા આપણે સમજ્યા હતા કે ભગવાન શ્રી કૃષ્ણ બધા કારણોના કારણરૂપ કેવી રીતે છે, કે કેવી રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણને બધા કારણોના પાછળના કારણ સમજીને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે આપણે સ્વીકારીએ છીએ. અને એવી રીતે આપણે જો ભગવાનને ભજીએ તો આપણે ભગવાનના ધામમાં પહોંચી શકીએ. પણ એના સિવાય એટલે કે જે લોકો ભગવાન શ્રી કૃષ્ણને નથી ભજતા અથવા તો ભગવાન શ્રી કૃષ્ણને ભજવાના બીજા બધા રસ્તા અપનાવે છે, જેમ કે માયાવાદી છે, શૂન્યવાદી છે, નિર્વિશેષવાદી છે, એ બધા જે આપણે કહી શકીએ, જે લોકો ભગવાનને શક્તિ રૂપે માને છે, ભગવાનને દેહ રૂપમાં અથવા શરીરધારી રૂપમાં નથી માનતા, તો એ લોકો જે રીતે ભગવાનને પ્રાપ્ત કરવાના અલગ અલગ રસ્તાઓ અપનાવે છે તો એ લોકોને પણ અલગ અલગ પરિણામ મળે છે. એ લોકો સંપૂર્ણ રીતે ભગવાનને પ્રાપ્ત નથી કરી શકતા, ભગવાનના ધામમાં નથી જઈ શકતા, ભગવાનનું સામીપ્ય નથી પ્રાપ્ત કરી શકતા. તો એ સંદર્ભમાં પણ આપણે આ બધી ચીજો કવર કરેલી હતી. જસ્ટ એક ખાલી ગો થ્રુ કરી જાવશું સ્લાઇડ્સ બધી, જેથી આપને રિકેપ થઈ જાય થોડું. કેવી ભગવાન સર્વ કારણોના કારણ છે એના સંદર્ભમાં કયા કયા શાસ્ત્રોમાં અલગ અલગ સંદર્ભો ટાંકવામાં આવેલા છે એને આપણે સંક્ષિપ્તમાં લીધેલું હતું. પછી આપણે એ પણ જોયેલું હતું કે જે આપણે સાચા ગુરુ હોય, આધ્યાત્મિક ગુરુ હોય, એની આપણે લાક્ષણિકતા શું હોય, કે સૌ પ્રથમ તો શું, પોતે શાસ્ત્રમાંથી જે કીધેલું હોય એ જ ટાંકવામાં આવે. એના સિવાય બહારનું કાંઈ પોતાનું ભેળસેળ ન કરે, કાંઈ બાકાત ન કરે અને એઝ ઇટ ઇઝ આપણી સમક્ષ રજૂ કરે. અને સૌ પ્રથમ અને સારું એનું આચરણ પણ જે છે એ પોતે જ એના શબ્દોની સાથે બંધ બેસતું હોય. એમ ન હોય કે એના શબ્દોના કંઈક અલગ વિવરણ હોય અને એના આચરણનું કંઈક અલગ રીતે આપણને દેખાય. તો આપણે સારા ગુરુના જે લાક્ષણિકતા હતા એ પણ આપણે સમજ્યા હતા ત્યારે. અને પછી આપણે એ બી જોયું હતું
કે ભાઈ જો આપણે ભગવાનને વિશે શું કામે બધું જાણવું જોઈએ અને ભગવાનના વિશે જો આપણે જાણીએ તો આપણને ફળ સ્વરૂપે શું મળે છે. તેના સંદર્ભમાં આપણે જાણ્યું હતું કે ચતુશ્લોકી ગીતામાં જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા ભક્તોને હું એવું જ્ઞાન પ્રદાન કરું છું. એના સંદર્ભમાં આપણે ધ્રુવ મહારાજનો સ્ટોરી પણ લીધેલી હતી. એટલે કે આ રીતે સમજી શકીએ છીએ કે જો ભગવાન શ્રી કૃષ્ણની આપણે ભક્તિ કરીએ તો ભગવાન આપણને અજ્ઞાની નથી રાખતા. આપણને જે કાંઈ પણ જોતું હોય બધું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપે છે. અને સાથે સાથે એ પણ આપણને ભગવાન બતાવે છે કે ભાઈ મારા ભક્તોની જરૂરિયાતો હું પૂરી કરું છું અને એની પાસે જે છે એનું રક્ષણ કરું છું. એટલે કે ભગવાન આપણી ભક્તિની પણ રક્ષણ કરે છે અને આધ્યાત્મિક રીતે આપણને જે જરૂર હોય એ જ્ઞાન અને બાકી જરૂરિયાતો ભગવાન પૂરી પાડે છે આપણી. આ રીતે આપણો 13મો શ્લોક કમ્પ્લીટ થયો હતો. આજે આપણે 14મો શ્લોક લેશું. કોણ લેશે શ્લોકા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જી પ્રભુજી લે ને. સંભૂતિમ ચ વિનાશમ ચ યસ્તદ વેદો વયમ સહ વિનાશેન મૃત્યુમ તીત્વા સંભૂત્યામૃતમ અશ્નુતે. ભાષાંતર શીલા પ્રભુપાદની જય. મનુષ્ય પરમેશ્વરને, કૃષ્ણને અને તેમના દિવ્ય નામ, રૂપ, ગુણ અને લીલાને સારી રીતે જાણવા જોઈએ. તેમજ આ નાશવંત જગત અને તેના નાશવંત દેવો, માનવો અને પશુઓ સહિતના આવિર્ભાવને વિશે જાણવું જોઈએ. જ્યારે મનુષ્ય આ બધું બરાબર જાણે છે ત્યારે તે મૃત્યુને અને આ ક્ષણભર જગતને પણ પાર કરીને ભગવાનના સનાતન ધામમાં જ્ઞાન અને આનંદથી ભરપૂર શાશ્વત જીવનને ભોગવે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી. તો આ મંત્રને પણ આપણે 3 પાર્ટમાં લેશું. પહેલો પાર્ટ કે ભાઈ મનુષ્ય પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને અને તેમના એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય નામ, રૂપ, ગુણ અને લીલાને સારી રીતે જાણવા જોઈએ. આ પહેલો પાઠ. તેમજ બીજો પાઠમાં આપણે સમજશું કે આ જે નાશવંત જગત છે, આ જે મૃત્યુલોક છે જેમાં આપણે અત્યારે જીવીએ છીએ અને એના નાશવંત બધા દેવો એટલે કે બધા દેવી દેવતાઓ પણ જે છે એ પણ નાશવંત છે. એટલે એ રીતે અહીંયા સંબોધવામાં આવેલું છે નાશવંત દેવો. અને માનવો, પશુઓમાં બધા પશુઓ આવી ગયા. આપણે 4 પગા પશુઓ આવી ગયા, પછી આપણે પક્ષીઓ આવી ગયા, જળચર પ્રાણી આવી ગયા, નાના જંતુ, કીટાણુઓ બધા આવી ગયા. આ બધાના સહિતના આવિર્ભાવને વિશે પણ જાણવું જોઈએ. એટલે કે આપણે આ બધાને પણ જાણવા જોઈએ. અને આ મૃત્યુલોકમાં જેટલા રહેવાસીઓ જે છે એમાં આપણા પણ આવી ગયા અને બાકી બધા પશુ પ્રાણીમાં આવી ગયા એ વિશે પણ આપણે જાણવું જોઈએ. અને આ 2 રીતે જ્યારે જાણીએ ત્યારે આપણે સંપૂર્ણ રીતે જાણ્યા સિવાય પછી આપણે ભગવાનને શું છે કે મૃત્યુ સમયે આપણે ભગવાનને યાદ કરી શકીએ અને પછી આપણે આ જે મૃત્યુલોકમાંથી પાસ થવાનું છે, આપણે અહીંયાથી પ્રયાણ કરવાનું છે, ત્યારે આપણે શાંતિથી આરામથી ભગવાનના ધામમાં જઈ શકીએ. જેમાં આપણે બધી ચીજોનું આપણે ગોઠવણ કરી દીધેલું હોય, આપણી ચીજમાં માની લો બધું આપણે પ્લાનિંગ થઈ ગયું હોય. અત્યારે ભૌતિક દુનિયાનો આપણે દાખલો તરીકે લઉં છું કે આપણને કેટલું શાંતિ લાગે આપણે રિટાયરમેન્ટ લાઈફમાં કે ચાલો મેં મારું બધું કરી લીધું છે, બધું પ્લાનિંગ મારું થઈ ગયું છે. પણ હવે આધ્યાત્મિક રીતે પણ છે ને આપણે આ બધી ચીજો સમજીને અને પછી આપણે અહીંયાથી પ્રયાણ કરવાનું છે કે જેથી કરીને જે શાશ્વત જગતમાં આપણે જવાનું છે. કારણ કે એ જગત પરમાનન્ટ છે, એ જગત ટેમ્પરરી નથી. ભગવાનનું ધામ જે છે આપણે શાશ્વત છે. એટલે કે ત્યાં આપણે સુખ અને શાંતિથી આપણે રહી શકીએ. આપણે અહીંયા પણ શું છે સુખ અને શાંતિ મેળવવા માટે ઘણા પ્રયાસો કરીએ છીએ, પણ જેમ આપણે આગલા શ્લોકોમાં જોયું ને આ મૃત્યુલોકમાં આપણને સુખ અને શાંતિ મળવાના જ નથી. કારણ કે સાચી સુખ અને શાંતિ એ આપણે આધ્યાત્મિક જગતમાં છે, દિવ્ય લોકમાં છે. અને જ્યારે એમાં પહોંચીએ અને સાથે સાથે શાશ્વત પણ છે. અને જે આપણા મનુષ્ય જીવનનો આપણે કહી શકીએ કે મેઇન ગોલ છે. આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી છૂટીને આપણે ભગવાનના શાશ્વત ધામમાં પહોંચવાનું છે અને ત્યાં જઈને આપણે એના સાનિધ્યમાં રહીને એમની સેવા કરવાની છે. એ આપણા મનુષ્ય જીવનનું પરમ લક્ષ્ય છે અથવા તો પરમ ગતિ આપણે કહી શકીએ. તો આ 3 પાઠને આપણે સમજશું. આના સંદર્ભમાં પહેલા આપણે એ જોઈએ કે ભાઈ ભગવાનના જે નામ, રૂપ, ગુણ અને લીલા એ બધું એક જ છે. હવે આપણને ઘણીવાર આ ચીજ છે ને સમજવી થોડી ડિફિકલ્ટ થાય. તો આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ કે માની લો કોઈક માણસને ગળ્યું ભાવતું હોય અથવા તો સુગર ભાવતી હોય અથવા તો જે આપણે કહીએ ને કે ચીની કે જે આપણે કહીએ એને મીઠું ભાવતું હોય એટલે કે ગળ્યું ભાવતું હોય. હવે એ માણસનું શું છે ગળ્યું ભાવતું હોય પણ એના ગળાના બધા અલગ અલગ જે પ્રકાર હોય ને એ કદાચ ન ભાવે. કે માની લે તમે એને કહો કે તમને કેક ભાવે
હમણાં ક્રિસમસ આવશે, આપણે ઘણા લોકો કેક ખાશું. કેક ભાવે તમને? એમાં પણ આપણે એગલેસ કેકની જ વાત કરીએ આપણે, કે કેક ભાવે તમને? તો એ કે ના, મને કેક નો ભાવે. પછી એને પૂછીએ, ઠીક છે, તમને પીપર, ચોકલેટ, કેડબરી એ બધું ભાવે? એમાં પણ તો સુગર છે, એમાં પણ તો ચીની છે. પણ એ કે ના, એ મને ન ભાવે. પછી એને પૂછીએ, તો ઠીક છે, તમને શું ભાવે મીઠાઈમાં? તો એ કે મને છે ને બધી આપણે ગુજરાતીની ટ્રેડિશનલ મીઠાઈ ભાવે. મોહનથાળ, મેસૂપ, મગજ, આ બધું જે હોય ને એ ભાવે. હવે બીજા વ્યક્તિને આપણે પૂછીએ તો એ શું કે, ના, મને આ બધું જરાય ન ભાવે. મને તો છે ને ઓલી કેક અને પેસ્ટ્રીઝ ભાવે. નાનો બાળક હોય માની લ્યો, તો એને શું ભાવે? એ ભાવે. હવે ઓર નાનું બાળક હોય, એને શું હોય? એને કદાચ આ હોઈ શકે મેસૂપ, મગજ ભાવે, ખાધા જ ન હોય અત્યાર સુધી. એને શું ભાવે? તો કે ભાઈ પીપર, ચોકલેટ, કેડબરી ભાવે. અને હજી કોઈક માની લ્યો બીજા માણસને આપણે પૂછીએ, જે માની લ્યો મિડલ એજ નો એવું કંઈક હોય, તો એ કે ના ભાઈ, પેલા નાનો હતો ને ત્યારે પીપર, ચોકલેટ, કેડબરી ભરું ભાવતું, હવે એ બધું ખાવાની ઈચ્છા નથી. હવે મને હા મીઠાઈ ભાવે, ગળ્યું ભાવે, પણ શું? બધી દૂધની મીઠાઈ ભાવે, બાસુંદી ભાવે, શ્રીખંડ ભાવે. આવી રીતે બધું કે. હવે તમે જો અલગ અલગ પ્રકારના આપણને માણસો મળ્યા, અલગ અલગ વયના માણસો મળ્યા, બધાને ગળ્યું ભાવે છે. કોઈ ના નથી પાડતું કે મને ગળ્યું ન ભાવે અથવા મીઠાઈ ન ભાવે. પણ બધાના ચાહવાના પ્રકાર શું છે? ભાવવાના અથવા ગમવાના પ્રકાર શું છે? અલગ અલગ છે ને. કોકને પીપર, ચોકલેટ, કેડબરી ભાવે, કોકને પેસ્ટ્રીઝ અને કેક ભાવે, કોકને ભાઈ દૂધની મીઠાઈઓ ભાવે બધી, કોકને ભાઈ તો કે ટ્રેડિશનલ મીઠાઈઓ બધી ભાવે. એમાં માની લો બંગાળી મીઠાઈ બી આવી ગઈ, સંદેશ ને ગુલાબ જાંબુ ને રસમલાઈ ને એ બધું બી આવી ગયું એમાં તમારે, એ બધું ભાવે. એટલે કે બધાના ભાવવાના અલગ અલગ પ્રકાર છે. તો એકચ્યુઅલી શું નહીં, જે બધા અલગ અલગ પ્રકાર જે છે એ છે તો મેઇન ચીજ સુગરમાં જ ને. બધી ચીજમાં સુગર તો આવેલી જ છે ને. એટલે તત્વ જે છે એ તો સુગર થયું અથવા તો સાકર થઈ આપણે. તો આવી જ રીતે છે ને ભગવાન શ્રી કૃષ્ણના બધા આવિર્ભાવ તો અલગ અલગ આપણે એ રીતે સમજી શકીએ. એમાં જે મેઇન તત્વ શું છે તો કે કૃષ્ણ તત્વ છે. કોઈને શું હોય? ભગવાનના દિવ્ય નામ રૂપમાં, એટલે કે નામ જપવામાં બહુ ઇન્ટરેસ્ટ લાગે, બહુ રસ લાગે. કોઈને શું હોય? ભગવાનના અલગ અલગ દર્શન કરવામાં ઇન્ટરેસ્ટ લાગે. જેમ આપણે હવેલી અને મંદિરમાં શું બધા અલગ અલગ દર્શન થાય ને, સવારના મંગળાથી લઈને સાંજના શયન સુધી, રાજભોગ, ગ્વાલ, શૃંગાર, પછી ભોગ આરતી, બધા દર્શન થાય, ઉત્થાપન. એવી રીતે શું છે, એ લોકોને બધાના અલગ અલગ દર્શન કરવાની ઈચ્છા થાય, એમાં એને વધારે રસ જાગે. તો કોઈને શું હોય? ભગવાનના ગુણ અને જે લીલા જે છે ને એ સાંભળવાની એને બહુ ખુશી થાય. એમાં પુસ્તકો બી આવી ગયા, અને પુસ્તકો વાંચવામાં એને બહુ વધારે રસ લાગે. ભગવાનની લીલાના પુસ્તકો, ભગવાનના ગુણના પુસ્તકો, ભગવાને જે બધા અહીંયા આવીને જે મનુષ્ય અવતાર તરીકે જ્યારે ધારણ કર્યો હતો, એને શું શું કાર્ય કર્યા, એ બધી ચીજો વાંચવામાં એને ઇન્ટરેસ્ટ હોય, જાણવામાં ઇન્ટરેસ્ટ હોય, એના વિડીયો જોવામાં ઇન્ટરેસ્ટ હોય, અને સાથે હવે કથા સાંભળવામાં પણ એને ઇન્ટરેસ્ટ હોય. તો આ બધું જે છે એમાં મેઇન તત્વ તો એ જ થયું ને, કૃષ્ણ તત્વ. જેમ આપણે ગળ્યું અને સાકર લીધું, અલગ અલગ રૂપ બધા થયા એના. કેક, પેસ્ટ્રીઝ, ચોકલેટ, કેડબરી, બાસુંદી, શ્રીખંડ, મોહનથાળ, મીઠાઈ, મગજ, જે કાંઈ પણ લ્યો તમે, બધામાં સાકર તો આવેલી જ છે. એવી જ રીતે બધાને શું છે? અલગ અલગ બધાનો ઇન્ટરેસ્ટ હોય આપણે. કોકને નામમાં, કોકને રૂપમાં, કોકને ગુણ અથવા કોકને લીલામાં. પણ એકચ્યુઅલી જે મેઇન એસેન્સ જે છે અથવા જે તત્વ છે એ કૃષ્ણ તત્વ બધામાં રહેલું છે. એટલે કે આ બધી ચીજો શું બધી એક સમાન છે. આપણે કોઈને નામ જપવામાં વધારે ઇન્ટરેસ્ટ હોય અને કોકને માની લ્યો ભગવાનના દર્શન કરવામાં ઇન્ટરેસ્ટ વધારે હોય, બંને એક સરખા જ ભક્ત આપણે કહી શકીએ કે હા, બંને કરે છે, ભગવાનની ભક્તિ લે છે, ભગવાનને ભક્તિમાં સંલગ્ન છે. ભગવાનને ભોગ ધરાવવો, ભગવાનના દર્શન કરવા, ભગવાનને શૃંગાર કરવો, ભગવાનના વાઘા પહેરાવવા, આ પણ તો એક સેવા જ છે, આ પણ તો એક ભક્તિ જ છે. આપણે સાધના ભક્તિનું જે ગ્રુપ છે આપણે. એટલે કે આવી રીતે બધી ચીજો અલગ અલગ જે આપણે જોવા મળે છે એ બધું કૃષ્ણ તત્વમાં જ એમાં સમાયેલું છે. તો આ રીતે પહેલો પાઠ છે, અને બીજો પાઠ એટલે કે ભાઈ બધા દેવી દેવતાઓ, માનવ, પશુઓ, બધાને પણ આપણે એમાં એક આત્માનો વાસ આપણે જોવાનો છે. હવે આપણે જોઈએ કે ભાઈ આજની સંદર્ભમાં, એટલે કે જે આ નાશવંત જગત, નાશવંત દેવો, નાશવંત જીવો, એને આપણે કેવી રીતે સમજવા જોઈએ. તો આ જે આપણે કૃષ્ણ ભક્તિની આપણે જે રચના છે કૃષ્ણની ભૌતિક રચનાને પણ જાણવી શા માટે મહત્વની પૂર્ણની છે. એટલે કે ભાઈ આ જે ભૌતિક દૃષ્ટિ જે છે ભગવાને જ રચેલી છે. ભગવાનની જે શક્તિ છે એકતાની, જે આપણે 7મા અધ્યાયમાં જાણ્યું હતું કે ભગવાનની પરા અને અપરા શક્તિ દ્વારા આપણે જાણી શકીએ છીએ ભગવાનને. તો આના સંદર્ભમાં આપણે જોઈએ, મારે થોડુંક આ સ્લાઇડમાં કવર થઈ જાય છે. અલગ અલગ 4-5 રીતોથી આપણે સમજી શકીએ કે ભાઈ
આ જે ભગવાને બનાવેલી જે સૃષ્ટિ જે છે એને આપણે કેવી રીતે સમજવાની છે કે શું કામે કે બી આપણને પ્રયાણ કાલે છે ને શરીર છોડતી વખતે છે ને આપણે એમાંથી છે ને આપણી આસક્તિ છે ને નહિવત કરી શકીએ, એટલે કે એમાંથી આપણે અલિપ્તતા કેળવી શકીએ. કારણ કે આ સૃષ્ટિમાં તો સમજવા જેવું ઘણું બધું છે, પણ જે મેઇન ચીજો છે ને જો એ આપણે સમજી લઈએ ને તો આપણે એમાંથી છે ને અલગ પોતાની જાતને તારવી શકીએ. આપણને એમાં આસક્તિ ન રહીએ મરતી વખતે, કારણ કે આપણે જાણ્યા છે કે મરતી વખતે જો આપણે ભગવાનનું નામ સ્મરણ નહીં કરી શકશું અને બાકી બધા આપણા વિચારોમાં આપણું મન ઉલઝાયેલું રહેશે તો પછી આપણને જીવ છોડવામાં બહુ તકલીફ થશે. અને જ્યાં આપણી ઈચ્છા ટકેલી હશે, જ્યાં આપણો જીવ રહી ગયો હશે, આપણું કહે કે જે જીવ ત્યાં આપણે છેલ્લી ઘડીએ ત્યાં જઈને અટકી ગયો આપણે, તો આપણે આવતો જન્મ આપણે એવું જ ભોગવવું પડશે. આ બધી ચીજો આપણને સમજવામાં એ કેવી રીતે મદદરૂપ થઈ શકે એ આપણે જોઈએ કે સૌ પ્રથમ તો આપણે તેના વિશે સંપૂર્ણ જાણકારી નથી ધરાવતા. જેમ આપણે કીધું એ પ્રમાણે બધી ચીજ આપણે જાણી નથી શકતા. કોઈ માણસ સંપૂર્ણ જ્ઞાની ન થઈ શકે, ના કે ભૌતિક દુનિયા માટે અથવા ન તો આધ્યાત્મિક દુનિયા માટે. સંપૂર્ણ રીતે આધ્યાત્મિક જગતને પણ જાણવું છે ને આપણું આ મનુષ્ય જીવન પર્યાપ્ત નથી. આપણે સમજી જ ન શકીએ તો પછી આ ભૌતિક જગતની તો વાત જ શું. આજે ભૌતિક જગતમાં આપણે દાખલા રૂપી લઈએ કે માની લો કોઈ કે સાયન્સ લાઈન લીધેલી હોય તો એને હોઈ શકે કે ભાઈ ફાઇનાન્સ અને કોમર્સ અથવા એ બધી લાઈનનું ઓછું નોલેજ હોય. કોઈ કે માની લો ખાલી ઘરકામમાં ને એમાં પ્રવૃત્ત થયેલા હોય, જે પોતાનો સ્વધર્મને નિભાવતા હોય, તો એને બાકી બધી ચીજોની દુનિયાની પ્રમાણે ઓછી જાણકારી હોય આપણે. કારણ કે એક માણસ માટે સંપૂર્ણ રીતે આ દુનિયાને સંપૂર્ણ રીતે જાણવું પોસિબલ જ નથી. આપણે નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે આપણે, એટલે કે બધી ચીજોની જાણકારી આપણે ધરાવી શકતા નથી. પણ અમુક જે ચીજો છે ને જે બેઝિક ચીજો એ ચીજ જાણી લઈએ ને તો આપણને આ બધામાંથી આપણે ઓળંગી શકીએ. આપણે એને આપણે કહીએ ને કે આ તો ભૌતિક દુનિયામાંથી આપણે બહાર નીકળી શકીએ. તો બીજું શું છે તો કે ભાઈ આપણે તેના કડક નિયમો હેઠળ જીવવું પડશે. હવે આ ભૌતિક પ્રકૃતિના કડક નિયમો ક્યાં છે? કોણ કહેશે મને? અનમ્યુટ થઈને બોલી શકો છો. ભૌતિક પ્રકૃતિના કડક નિયમો. હરે કૃષ્ણ પ્રભુજી, પ્રકૃતિના 3 ગુણો જેનાથી આપણે બંધાયેલા છે. એક્ઝેક્ટલી, બરોબર. બહુ કડક નિયમ છે, બહુ સ્ટ્રોંગ ટીચર છે આપણે, બહુ ગુસ્સાવાળો ટીચર છે આપણે. કારણ કે એને આપણે આ ત્રિગુણી માયાને આપણે કરાય ઓળંગી નથી શકતા. જેવો આપણો જન્મ થાય છે, ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ, આ જે કડક નિયમો જે છે એ ભગવાને આપણે પોતે બનાવેલી છે. ભગવાનની શક્તિ છે, ભગવાન એના નિયંતા છે, ભગવાન એના કંટ્રોલર છે. અને એ 3 નિયમોની હેઠળ આપણે આવી જઈએ છીએ. અને જેવા જેવા આપણે વૃદ્ધિ પામીએ છીએ, વિકાસ પામીએ છીએ, જે ભગવાને આપણને 14મા અધ્યાયમાં આખું ડિટેલમાં સમજાવ્યું છે કે કેવી રીતે આપણે સતોગુણ, રજોગુણ ને તમોગુણમાં કન્ટિન્યુઅસલી 3 દોરડા રૂપી આપણે એમાં બંધાયેલા જોઈએ છે. અને એક ટગ ઓફ વાર ચાલતી જ હોય છે. ક્યારેક સતોગુણ આપણને ખેંચે છે, ક્યારેક રજોગુણ ખેંચે છે, ક્યારેક તમોગુણ ખેંચે છે. એટલે કે આપણે શું છે એ ત્રિગુણી માયામાંથી બહાર નીકળવાનું છે, ગુણાતીત થવાનું છે, આપણે એને ઓળંગવાના છે આપણે. અને એ ક્યારે ઓળંગી શકીએ એનો ઉપાય પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અને 14મા અધ્યાયમાં બતાવે છે કે જે મારી શરણાગતિ લે છે એ સંપૂર્ણ રીતે આ ત્રિગુણી માયાને ઓળંગી શકે છે. તો આપણને છે ને આ ચીજ બહુ મહત્વની છે આપણે, કે આ ભૌતિક સૃષ્ટિ છે ને એમાં એક એવી મેકેનિઝમ છે જે અવ્યક્ત રૂપમાં છે. આપણને આ ત્રિગુણી માયા દેખાતી નથી, પણ આપણે એનાથી સકંજામાં જ આપણે એમાં ફસાયેલા છીએ. આપણે આ બેઝિક ચીજ જો સમજી લઈએ ને તો આપણને છે ને આ ત્રિગુણી માયાને ઓળંગવાનો જે આપણને ઉપાય બતાવ્યો છે ભગવાને, એ આપણે ઉપાય આચરી શકીએ અને એમાં જો સફળ થઈએ તો આપણે પણ ગુણાતીત થઈ શકીએ છીએ. પછી આપણે જાણીએ છીએ કે ભાઈ આ જે આપણે 6 સ્તરોમાંથી એટલે કે પસાર થવું પડે છે. અલગ અલગ 6 આપણી લાઈફમાં સ્ટેજીસ ક્યાં હોય છે કે ભાઈ પહેલા આપણે જન્મ પામીએ છીએ, પછી વૃદ્ધિ એટલે કે વિકાસ પામીએ છીએ, આપણે આસ્તે આસ્તે ગ્રો કરીએ છીએ આપણે. પછી વિકાસ એટલે કે ડેવલપમેન્ટ થાય છે, આપણે પણ પ્રજોપ્તિ કરીએ છીએ, આપણે આપણા લગ્ન થાય, આપણા સંતાનો થાય, એટલે કે આપણો વિકાસ થયો. આપણા બધા બ્રાન્ચીસ ને જેમ વૃક્ષ હોય એ કેવી રીતે એના બ્રાન્ચીસ, ડાળો ને બધું આપણે ફેલાવે, એવી રીતે આપણો પણ વંશ વેલો આપણે આગળ વધાવે છે, વિકાસ થાય છે. પછી જેમ જેમ આપણે લગ્ન કરીએ, આપણા પુત્ર અથવા પુત્રી પ્રાપ્તિ થાય, કુટુંબ અને સંસાર આપણો આગળ વધે, આપણે બધા જાણીએ છીએ આપણને મુશ્કેલીઓ આવે જ છે, તકલીફો આવે જ છે, પ્રોબ્લેમ આવે જ છે, ડિફિકલ્ટી આવે જ છે.
એવું નથી કે આપણે ગ્રોથ કરીએ છીએ, ડેવલપ કરીએ છીએ તો આપણને બહુ ખુશી અને બહુ આનંદ મળે છે. રાધર આપણે ઇન્વર્સ રેશિયો કહી શકીએ. જેટલો ગ્રોથ કરીએ છીએ, જેટલું આપણે ડેવલપ કરીએ છીએ અથવા વૃદ્ધિ અને વિકાસ કરીએ છીએ, એટલા આપણા પ્રોબ્લેમ્સ અને મુશ્કેલીઓ વધતા જ જાય છે. એ ઘટતા નથી આપણને. આપણે વિચારીએ છીએ કે આપણને બહુ સુખ અને શાંતિ પ્રાપ્ત થશે, પણ ઉલટી આપણી તકલીફો અને મુશ્કેલીઓ વધતી જ જાય છે. અને એક એપેક્સ, આપણે જેમ કહીએ ને ક્લાઇમેક્સ આવે છે, જેમાં આપણે કોઈ મૂવી હોય, સ્ટોરી આસ્તે આસ્તે આગળ વધે, પછી એક ક્લાઇમેક્સ પોઈન્ટ આવે ને, એમ આપણી લાઈફમાં એક ક્લાઇમેક્સ પોઈન્ટ આવે છે કે ભાઈ આપણે બધા વૃદ્ધાવસ્થાને પામીએ છીએ. એટલે કે ઈ સ્ટેજ પછી આપણે અલ્ટિમેટલી આપણો ડાઉનફોલ શરૂ થાય છે, એટલે આપણે નીચે ગતિએ જઈએ છીએ. અને અલ્ટિમેટલી લાસ્ટ ગતિ શું છે? તો કે મૃત્યુ. આ રીતે આપણે અલગ અલગ 6 સ્ટેજમાંથી આપણે પાસ થઈએ છીએ. હોઈ શકે કે ભાઈ કોઈ વ્યક્તિ જે છે એને વૃદ્ધાવસ્થા ન આવે અને મુશ્કેલીમાં પડ્યો અને એમાંથી જ એનું મૃત્યુ થઈ ગયું, કંઈક થઈ ગયું, કોઈ કારણસર, માની લો એવું કોઈ મોટી બીમારી આવી ગઈ કે કઈ આવી ગઈ. એટલે કે વૃદ્ધાવસ્થામાં છે ને બીમારી પણ ઇન્ક્લુડ થઈ જાય છે અને એક્સિડન્ટ પણ ઇન્ક્લુડ થઈ જાય છે. આજની તારીખમાં આપણે સંદર્ભ સમજીએ તો ઘણા લોકો એમ હોય છે કે જન્મ પામે, થોડોક જ હજી ગ્રોથ કર્યો, પણ માની લો હજી એનો વિકાસ જ ન થયો, હજી એના લગ્ન કે કાંઈ ન થયા. કારણ કે આજની તારીખમાં આપણે સાંભળીએ છીએ કે ભાઈ 25 વર્ષની ઉંમરમાં હાર્ટ એટેક આવી ગયો અને મૃત્યુ પામ્યો, હજી લગ્ન નહોતા થયા. બોલો. એટલે કે આમાં શું છે, આજની તારીખમાં આપણે કલયુગમાં જોઈએ ને, આ વિકાસ, મુશ્કેલીઓ અને વૃદ્ધાવસ્થા એ છે ને કમ્બાઇન્ડ બંડલ ઓફ પેકેજ જેવું થઈ ગયું છે. એમાંથી કાંઈક ચીજ આવે, કાંઈક ચીજ ન આવે, બધી ચીજો આવે, બધી ચીજ વધારે માત્રામાં આવે, કોઈક ચીજ ઓછા માત્રામાં આવે, કોઈક ચીજ વધારે માત્રામાં આવે, પણ આવે તો સહી જ છે. કાંઈક ને કાંઈક ગમે તે રીતે આપણને આવે છે. એટલે જન્મ, વૃદ્ધિ અને મૃત્યુ પણ ઘણા લોકોનું થાય છે ને આ ત્રણેય ચીજો એક સાથે એક સામટી આવીને સીધા મૃત્યુના સ્ટેજમાં વયા જાય છે. કારણ કે આમાં આપણે કાંઈ નથી કહી શકતા આજની તારીખમાં આપણે. એટલે કે આમાં શું છે, આ જે 6 પ્રક્રિયા જો છે એમાંથી આપણે પસાર થવું પડે છે. કોઈ એમ ન કે ભાઈ હું જન્મ લીધા વગર સીધે સીધો મોટો જન્મું તો, સીધે સીધો જ વિકાસ પામી લઉં તો, સીધે સીધો જ માની લો 20-21 વર્ષનું થઈ જાવ અને સીધો ગ્રેજ્યુએટ સાથે જ જન્મું તો એ પોસિબલ છે? તો કે ડેફિનેટલી પોસિબલ નથી. આપણે કોઈ કે ભાઈ ના, મારે તો આવી રીતે સીધું આધ્યાત્મિક જીવનમાં જ મારું જીવન ગાળવું છે અને નાનપણથી જ મને આધ્યાત્મિક ભક્તિ મળી જાય અને બધું મળી જાય, તો આપણે બધા પ્રહલાદ મહારાજ અને આપણે આ ધ્રુવ મહારાજ જેવું આપણને આપણા ઉપર કૃપા નથી થઈ શકવાની હજી. આપણે બધા આ કલયુગમાં આપણે અત્યારે છીએ, એટલે બધા આપણને આ સ્ટેજમાંથી આપણે પસાર થવું જ પડે છે. અને વૃદ્ધાવસ્થા અને એ પણ આપણને ફેસ કરવી જ પડે છે, એનો પણ આપણે સામનો કરવો જ પડે છે. એટલે કે આ બધી ચીજોને આપણે સરપાસ કરી શકતા, નથી આપણે ઓળંગી શકતા, અથવા નથી આપણે એને બાયપાસ કરી શકતા કે ભાઈ આ ચીજ મને નથી ગમતી. કોઈ કે બી મને વૃદ્ધાવસ્થા નથી ગમતી. પ્રોબ્લેમ આવશે ને એ બધા હું ફેસ કરી લઈશ, ડિફિકલ્ટી બધી ફેસ કરી લઈશું, એનો સામનો કરી લઈશ, અને એમાં જ મારું જો મૃત્યુ થઈ જાય ને તો બહુ સારું. મને વૃદ્ધાવસ્થા નથી ગમતી, એ ચીજ બહુ ડિફિકલ્ટ છે. તો એ કરી શકે? એના મનનું કાંઈ પણ ચાલવાનું છે? તો કે જરાય નથી ચાલવાનું. આ બધી ચીજોમાં ઉપર આપણો કોઈ કંટ્રોલ નથી. એટલે કે તાત્પર્ય શું નીકળે છે આ બધી ચર્ચાનો આપણે, કે ભાઈ જેમ આપણે ત્રિગુણી માયા ઉપર આપણો કંટ્રોલ નથી, એવી રીતે આ જે બધા અલગ અલગ સ્ટેજીસ છે આપણી લાઈફના, લાઈફ સ્ટેજીસ જે કહેવાય છે, એના ઉપર પણ આપણો કંટ્રોલ નથી. પછી હવે આપણે જોઈએ કે ભાઈ આપણે ઉપરના 6 સ્તરોમાંથી કોઈ પણને કાબુમાં રાખી શકતા નથી અથવા વટાવી શકતા નથી. એટલે સરપાસ અથવા બાયપાસ બી કરી શકતા નથી. એટલે આ ચીજ આપણે સંપૂર્ણ રીતે સમજી ગયા. આપણે આ ભૌતિક જગતમાં આવી તો ગયા છીએ, આપણે એનાથી ત્રિગુણી માયાથી બંધાઈ બી ગયા છીએ. આપણે હવે આપણે એને ઓળંગવાની છે, અને જે આપણી લાઈફમાં પરિસ્થિતિઓ આવવાની છે, સંજોગો આવવાના છે, સર્કમસ્ટાન્સીસ આવવાના છે, એને આપણે ફેસ બી કરવાના છે. એમાં હોઈ શકે મુશ્કેલીઓ બી આવશે, વૃદ્ધાવસ્થા બી આવશે, બધું આવશે. આના ઉપર આપણો કોઈ કાબુ છે નહીં. અને આપણે અને દેવતાઓ હંમેશ માટે જીવી શકતા નથી. અને આ સમજ્યા પછી એક બીજું આપણે આધ્યાત્મિક જ્ઞાન એ લેવાનું છે કે ભાઈ જે દેવી દેવતાઓને આપણે ઘણીવાર પૂજીએ છીએ આપણા અલગ અલગ ભૌતિક દુનિયાના લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે, હવે તો આપણે જાણી ગયા છીએ કે ભાઈ એ બધા જે પરિણામ આપણને ફળો મળે છે એ સીમિત હોય છે, અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ દ્વારા દેવી દેવતાને આપવામાં આવેલા હોય છે કે જેની દ્વારા એ આપણી પૂર્તિ કરે છે. તો આપણે સમજી શકીએ છીએ કે ભાઈ દેવી દેવતાઓ પાસેથી જે આપણને ફળ પ્રાપ્ત થાય છે એ પણ અલ્પ હોય છે અને સીમિત હોય છે. તો અને એ લોકોનું પણ આયુષ્ય શું છે કે ભાઈ આપણી જેમ જ લિમિટેડ છે. આપણે હોઈ શકીએ
50, 60, 70, 80, 90 વર્ષ જીવવાના, કદાચ 100 વર્ષ બી જી ગયા, ચાલો માની લે. પણ જે દેવી દેવતાઓનું આયુષ્ય છે એ આપણી ગણતરીના સમજ પ્રમાણે કહી શકીએ કે ભાઈ આપણે બહુ લાંબુ છે આપણે. કારણ કે જેમ આપણે શું છે અલગ અલગ બધા પ્લેનેટ્સ છે ને, જે 9 ગ્રહ આપણે જાણીએ છીએ, અહીંયા આપણે પૃથ્વી ગ્રહમાં આપણે આપણા સમયનો કેવી રીતે આપણે વિભાજિત કરેલો છે, વર્ષ, મહિના, પખવાડિયા, અઠવાડિયા, કલાક, સેકન્ડ બધું. તો એ જ ગણતરી છે ને બીજા ગ્રહોમાં પાછી બીજી રીતે એપ્લાય થતી હોય. જરૂરી નથી કે આપણો 1 કલાક 60 મિનિટનો હોય એટલે બીજા ગ્રહનો પણ 1 કલાક 60 મિનિટનો જ હોય. એ ઓર બીજો લાંબો હોય. આપણે જેમ જેમ આપણે ઉચ્ચતર ગ્રહોમાં જઈએ એ સમયગાળો છે લાંબો થતો જાય. અને એક સ્થિતિ એવી આવી જાય કે એ જે ટાઈમનું ડાયમેન્શન છે ને, આપણે અહીંયા 4 ડાયમેન્શનને જાણીએ છીએ. 3D એટલે કે 3 ડાયમેન્શન, અને ચોથું ડાયમેન્શન છે સમયનું. સમયને પણ આપણે થોડો ઘણો આપણે બાંધી લીધેલો છે આપણે. એટલે કે 4 ડાયમેન્શનને આપણે જાણીએ છીએ. પણ જેમ જેમ આપણે ઉચ્ચતર ગ્રહમાં જઈએ ને, આ જે સમયનું ડાયમેન્શન છે ને એ પછી ઓળંગી જાય છે. એ ત્યાં એપ્લાય જ નથી થતું. ટૂંકમાં કહેવાનો મતલબ એ કે આપણે ચોથા અધ્યાયમાં ને બધામાં જાણ્યા હતા, ઇવન 8મા અધ્યાયમાં બી આપણે કવર કરેલું હતું કે બ્રહ્માજીનું જે આયુષ્ય જે છે એ આપણે 1000 દિવ્ય યુગ જેટલું છે. અને એની જે ગણતરી આપણે કરીએ તો લગભગ 311.04 ટ્રિલિયન યર્સ જેવી આવે છે આપણે. એટલે કે આપણે ગણતરી પ્રમાણે હોઈ શકે એ ગણતરી ત્યાં કેટલી એપ્લિકેબલ હોય ખબર જ ન પડે આપણને. એટલે કે આવી રીતે બધા દેવી દેવતાઓ પણ નાશવંત છે. એટલે કે આ ભૌતિક દુનિયાને ટૂંકમાં સમજવાનો આપણે શું કર્યા? પહેલી ચીજ આપણે એ સમજ્યા કે ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા બધું એક સમાન છે. એમાં આપણે સાકરનો દાખલો લીધો અને અલગ અલગ મીઠાઈઓનો બધાનો આપણે દાખલો લીધો. અલગ અલગ વય પ્રમાણે લીધું કે બધાને અલગ અલગ ચીજોમાં ઇન્ટરેસ્ટ હોય, અથવા ભાવતી વસ્તુ હોય, અથવા ગમતી વસ્તુ હોય. પણ એનું તત્વ જે છે એ એક જ છે, સાકર, અથવા તો આપણે કૃષ્ણ તત્વ જે છે આ બધી ચીજોમાં નામ, રૂપ, ગુણ, લીલામાં સમાયેલા છે. હવે બીજી મેઇન ચીજ આપણે ભૌતિક દુનિયા વિશે શું સમજ્યા કે આ ભૌતિક દુનિયામાં ત્રિગુણી માયામાં આપણે બંધાયેલા છીએ. અને જે અલગ અલગ સ્ટેજીસ છે એને આપણે પાર નથી કરી શકવાના, આપણે ઓળંગી નથી શકવાના, અથવા તો આપણે એનો ફેસ અથવા સામનો કરવાનો છે, કારણ કે એના ઉપર આપણો કોઈ કાબુ નથી. પણ જો આમાંથી આપણે પરે થવું હોય, અને સાથે સાથે આપણે જે દેવી દેવતાઓ છે એનું પણ આપણે લિમિટેડ આયુષ્ય છે, અને આમાંથી જો આપણે પરે થવું હોય તો આપણે ભગવાનની શરણાગતિ લેવાની છે, તો જ આપણે આ ત્રિગુણી માયાને ઓળંગી શકીએ છીએ. અને આવી જે બધી તકલીફો ને બધું આવે, ભગવાન આપણને સામનો આપે, ભગવાન આપણને શક્તિ આપે, અને ભગવાનની કૃપાથી આપણે એ તકલીફોમાંથી પણ આપણે બહાર નીકળી શકીએ છીએ. તો આમ આપણે સમજ્યા કે આ ભૌતિક દુનિયા જે સૃષ્ટિ છે અથવા તો મૃત્યુલોક છે, જેમાં આપણે જે નાશવંત છે આપણે એને આપણે કેવી રીતે સમજવાનું છે, કારણ કે આમાં બધી ચીજ આપણા માત્રામાં નથી આવવાની, આપણે એને સમજી નથી શકવાના. પણ જો આ બેઝિક ચીજો સમજી જઈએ ને આપણે, તો પણ આપણે કહી શકીએ કે બાકી બધા જે લોકો જે કહેવાતા જ્ઞાની લોકો હોય છે ને ભૌતિક દુનિયાના, એના કરતા પણ આપણે ઉપરની સ્થિતિમાં પહોંચી ગયા કહેવાય. કારણ કે એ લોકો હજી શું હોય છે, એ સત્વ અને રજોગુણમાં જ આપણે, અથવા તો થોડા ઘણા તમોગુણમાં પણ એ લોકો બધામાં પ્રવૃત્ત હોય છે. પણ એ ત્રિગુણી માયાને કેવી રીતે ઓળંગવી છે એને ઓળખી નથી શકતા. અને એમાં જ એ લોકોને ઘમંડ ને આ ને તેને બધું આપણે લોકો રચ્યા પચ્યા છીએ. પણ આ બેઝિક ચીજ જો આપણે સમજી જઈએ ને, તો આપણે આ ત્રિગુણી માયાને છોડતી વખતે આપણને આ મૃત્યુલોકમાંથી આપણને જાતી વખતે છે ને તકલીફ ન થાય. આનો મેઇન ઉદ્દેશ એ જ હતો કે આપણે કેવી રીતે આને સમજવી જોઈએ, આપણે આ સૃષ્ટિને, આ ભૌતિક દુનિયાને, આ મૃત્યુલોકને, કે જે આપણને મદદરૂપ થઈ શકે આપણને આ શરીર છોડતી વખતે. અને આપણે આસાનીથી, સરળતાથી આપણે આપણું શરીર છોડી શકીએ. અને અલ્ટિમેટ જે આપણો પરમ ગોલ છે ભગવાનના ધામમાં પહોંચવાનું, અને જે શાશ્વત છે ત્યાં આપણે સુખ અને શાંતિથી રહી શકીએ. અને ફરીથી આ જે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની જે બધી તકલીફો છે એમાં આપણે ફસાઈએ નહીં. એટલે કે ટૂંકમાં તમે અહીંયા જોઈ શકો છો કે ભાઈ આધ્યાત્મિક જ્ઞાન આપણને પણ છે ને પૂરેપૂરું મેળવવું જરૂરી નથી આપણને આ શરીર છોડવા માટે. ભૌતિક જ્ઞાન તો આપણે સમજી ગયા છે કે છે જ નહીં, જ્ઞાન જ નથી આમ તો. કારણ કે 13મા અધ્યાયમાં ભગવાને આપણને સમજાવેલું છે 8 થી લઈને 12મા શ્લોકમાં કે આ જ બધું જ્ઞાન છે, આના સિવાય બધું અજ્ઞાન છે. અને એ બધું ભૌતિક દુનિયાનું અજ્ઞાન જ આપણે કહી શકીએ, આપણી સાથે કાંઈ આવવાનું નથી. પણ આધ્યાત્મિક જગતમાં પણ આપણને છે ને આ બધા વેદ, શાસ્ત્રો, આ તે બધું છે ને એટલું સમજવાની જરૂર નથી. જો આ બેઝિક ચીજ આપણે સમજી જઈએ ને આ મૃત્યુલોકની, તો પણ આપણને છે ને આપણને પાસ કરવામાં, આપણું શરીર છોડવામાં બહુ મદદરૂપ થઈ શકશે. અને જો શરીરને આપણે સરસ રીતે છોડી શકીએ ને, શાંતિપૂર્વક છોડી શકીએ ને, તો આપણો જે ભગવાનના શાશ્વત ધામમાં જે આપણો પ્રવાસ છે આપણો, એ બહુ સહજ થઈ જશે આપણને. આપણને એમાં વધારે તકલીફ નહીં થાય.
આપણી ઈ જે જર્ની છે ને આપણે એકદમ આરામથી આપણે સફળતાપૂર્વક શાંતિપૂર્વક આપણે એમાં પાર કરીને આપણે ભગવાનના ધામમાં પહોંચી શકશું. એટલે કે જે ત્રીજો જે પાઠ છે આપણે મંત્રનો ઈ જ છે કે આ જ્યારે ભૌતિક દુનિયા છોડીને આપણે ભગવાનના ધામમાં જે શાશ્વત ધામમાં છે કેવી રીતે સુખ અને શાંતિથી ત્યાં આપણે આનંદ માણી શકીએ. તો હવે આપણે ત્રીજા પાઠ પ્રત્યે આગળ વધીએ કે આટલી સમજ્યા પછી આપણને ભગવાનનું ધામ મેળવવામાં બહુ સહજ થઈ જશે અને આપણે સરસ રીતે આપણે એ ધામ મેળવી શકશું. આના સંદર્ભમાં પણ આપણે જાણીએ કે આપણે ભગવાન કૃષ્ણને કેમ અને કેવી રીતે જાણવું જોઈએ. તો એના સંદર્ભમાં પણ શું છે આપણે અલગ અલગ બધા શ્લોકો આવેલા છે. હવે આ આપણે મોસ્ટલી આપણે ભગવદ્ ગીતામાંથી જ આ બધા ટાંકવામાં આવેલા છે કે ભગવાન શ્રી કૃષ્ણને આપણે જેના ધામમાં આપણે પહોંચવું છે અને ઈ ધામના પોતે માલિક છે. આપણે નો ડાઉટ આ ભૌતિક પ્રકૃતિના પણ માલિક છે, મૃત્યુલોકના પણ એ માલિક ઈ જ છે. પણ આપણે તો અહીંયા છોડીને જવાનું છે ને અને ભગવાનના ધામમાં જવું છે. તો ભગવાનને આપણે શ્રી કૃષ્ણને આપણે કેવી રીતે જાણવું જોઈએ તેના સંદર્ભમાં આપણે પેલા 5મા અધ્યાયના 29મા શ્લોકમાં કહેવામાં આવેલું છે. કોઈને યાદ છે આ શ્લોકને આપણે શું કેવી રીતે લઈએ છીએ? શું નામ આપ્યું છે આપણે આ શ્લોકનું? શાંતિની ફોર્મ્યુલા. બરાબર, સરસ પ્રભુજી, લલિત પ્રભુજી, પીસ ફોર્મ્યુલા, શાંતિ ફોર્મ્યુલા. હવે આપણે સુખ અને શાંતિ મેળવવા જઈએ છીએ ભગવાનના ધામમાં. તો ભગવાને આપણને શું સમજાવ્યું છે 29મા શ્લોકમાં? સમસ્ત યજ્ઞો અને તપશ્ચર્યાઓનો પરમ ભોગતા. સૌ પ્રથમ પેલા ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજોના ભોગતા છે. આપણે કોઈ ચીજના ભોગતા નથી. આપણે કોઈ ચીજના માલિક જ ન હોઈએ તો આપણને ચીજ ભોગવવાનો અધિકાર શું? એઝ સિમ્પલ એઝ વોટર આપણે કહી શકીએ. આપણે અહીંયા કોઈ ચીજના માલિક નથી. અને એ પણ આપણે ઈશોપનિષદ બધાના આપણે મંત્રોથી સમજી ગયા છીએ. અને ભગવાને જે પ્રમાણે 7મા અધ્યાયમાં પણ કીધેલું કે બધી ચીજો મારામાંથી જ ઉદ્ભવેલી છે. બધી ચીજોના સ્ત્રોત ભગવાન જ છે, ભગવાન જ માલિક છે. તો જે માલિક હોય એ જ ભોગતા હોય ને, આપણે શેના ભોગતા? પછી સમસ્ત ગ્રહો અને દેવોના પરમેશ્વર તેમજ સમસ્ત જીવોના હિતકર્તા અને શુભેચ્છુક મિત્ર તરીકે જાણી. ભગવાન બધાના માલિક છે, ભગવાન બધાના ભોગતા છે, પણ સાથે સાથે શું છે? ભગવાન બધાના હિતેચ્છુ બી છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં બતાવે છે. ભગવાન કોઈના અહેતુકી નથી. આપણે કહીએ ને કે ભાઈ અહિતેચ્છુ નથી, એટલે કે ભાઈ હું એનું સારું નહીં ચાલ્યું. આજે માની લો કોઈ કે ભગવાનની સેવા ન કરી, ભગવાને ભોગ ન ધરાવ્યો, ભગવાને મંદિરે ન કર્યું, માની લો ડેઈલી રૂટીન પ્રમાણે કરતો અને ક્યારેક એની કોઈ તબિયત બગડી ગઈ કે કોઈક એવા સંજોગ આવી ગયા, એ ભગવાનની સેવા ન કરી શક્યો, ભગવાને ભોગ ન ધરાવી શક્યો, ભગવાનના મંદિરે દર્શન ન કરી શક્યો, તો શું ભગવાન એમ કે છે આજે તો તું મારા દર્શન કરવા નથી આવ્યો ને, ચાલ આજે હું બી તને તારો ખ્યાલ નહીં રાખું, તારે જે કરવું હોય તું તારા હિસાબે કર. આજે તે મને ભોગ નથી ધરાવ્યો ને, આજે હું તને બી ખાવાનું નહીં આપું. ભગવાન એમ કોઈ દી કરે છે? આપણે શું છે અલગ અલગ આપણા ભાવ હોય છે. હમણાં જેમ કે લગ્ન સિઝન બી શરૂ થશે તો શું છે, હાલાકી ચાલે છે હમણાં, કદાચ હમણાં કમૂરતામાં પાછળ લગ્ન સિઝન નહીં આવે તો કોઈકની કંકોત્રી આપણને માની લો મોડી આવી, અથવા તો કોઈકની કંકોત્રી આપણને બાય ચાન્સ નો મેળવી અને મોકલેલી હોય પણ આપણા સુધી પહોંચી નહીં, તો આપણે શું કહીએ? કંકોત્રી નથી આવી ને, મને યાદ નથી કર્યો ને, હું એના લગ્નમાં નહીં જાઉં. એણે મને પેલા યાદ કરવો જોઈએ કે નહીં? આવા બધા કેટલા બધા આપણે એક્સક્યુઝ ને બધું લઈને બેસીએ છીએ. બોલો, ભગવાન કોઈ દેવું કઈ કરે છે? તે મને આજે યાદ નથી કર્યો ને, કાંઈ વાંધો નહીં, જા હું બી તારો ખ્યાલ નહીં રાખો. આજે તું મારા દર્શન કરવા નથી આવ્યો, જા હું બી તારી સામે નહીં જોવા. આજે ભગવાન એવું કોઈ દી કઈ કરે છે? ભગવાન હંમેશા આપણા હૃદયમાં બેઠેલા છે ને આપણી સાથે જ હોય છે અને આપણા હિતેચ્છુ જ હોય છે. જે ભગવાન કરે છે આપણા માટે સારા માટે જ કરે છે. આપણને ખબર નથી પડતી કે આ ચીજ મારા માટે સારું છે કે ખરાબ, પણ એને ખબર છે કે આ ચીજ આના માટે સારી છે કે ખરાબ. આપણને ખબર નથી હોતી કે આ ચીજ મારા માટે ઓછી છે કે વધારે, પણ એને ખબર હોય છે કે આ ચીજ એના માટે ઓછી છે કે વધારે. આપણને ખબર નથી હોતી કે ભાઈ આ ચીજ મારે ક્યારે મેળવવી અને કેવી રીતે મેળવવી, પણ એને ખબર હોય છે કે આ ચીજ એને મારે ક્યારે આપવી અને કેવી રીતે આપવી. એટલે કે ભગવાન બધાના હિતેચ્છુ છે. અને આવી રીતે મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. એટલે કે પેલા ચીજો આપણે શું સમજ્યા કે ભાઈ આ ભૌતિક પ્રકૃતિને આપણે સમજ્યા, આખી એમાં રહેતા દેવી દેવતાઓ, નાશવંત જીવોને બધા સમજ્યા. હવે આપણે આપણા પોતાના ઉપર આવવાનું છે. આપણે કે આપણે જેના ધામમાં પહોંચવાનું છે એને આપણે કેવી રીતે સમજવા. તો સૌ પ્રથમ તો બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ પીસ ફોર્મ્યુલામાં બતાવે છે કે આપણે કોઈ ચીજના સ્વામી નથી, કોઈ ચીજના કરતા નથી અને કોઈ ચીજના ભોગતા નથી. બધું ભગવાન શ્રી કૃષ્ણ એમના માલિક છે,
એ જ પ્રથમ ભોગતા છે. અને આ ત્રિગુણી માયા જે છે એ આપણને કર્મ કરવા માટે પ્રેરિત કરે છે. પણ આપણે કોઈ ચીજના કોઈ ચીજ આપણે માની લે હાસિલ કરી લીધું, એચિવમેન્ટ આપણું થઈ ગયું હોય, આપણે કહીએ કે આ તો મારા કારણે થયું, આ તો મેં હાસિલ કર્યું, તો આપણે મને કરતા માની બેસીએ છીએ, તો આપણે કરતા બી નથી કોઈ ચીજના. એટલે કે આ ત્રણ ચીજ જો આપણે સમજી લઈએ ને તો પણ આપણને આ જિંદગીમાં બહુ સહજ થઈ જાય જીવવું. નથી સ્વામી, નથી કરતા, નથી ભોગતા. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ કહે છે 7મા અધ્યાયના 14મા શ્લોકમાં, ભાઈ ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેવો જ મને શરણાગત થાય છે તેવો તેને સરળતાથી પાર કરી જાય છે. એટલે આપણે જાણી ગયા કે ભાઈ આ ભૌતિક પ્રકૃતિમાં આપણે ત્રિગુણીમાં તો બંધાયેલા જ છીએ આપણે. હવે જો એમાંથી આપણે ઓળંગી જઈએ, એને આપણે સરપાસ કરી જઈએ, તો ભગવાન કેટલું સરસ આપણને સાદો ઉપાય બતાવે છે. ભગવાનની શરણાગતિ લઈએ તો આપણે ત્રિગુણી માયામાંથી ઓળંગી જઈએ. તો હવે આપણી પાસે 2 રીઝન થઈ ગયા જો ભગવાનની શરણાગતિ લેવાના. સૌથી પહેલું રીઝન શું થયું કે ભાઈ આપણે ભગવાન જ જો બધી ચીજોના સ્વામી હોય, ભગવાન જ બધી ચીજોના ભોગતા હોય અને ભગવાન આપણા હિતેચ્છુભી છે, તો ભાઈ આપણે શું કામ એને શરણાગતિ ન લઈએ? શું કામ બીજા કોઈની આપણે શરણાગતિ કે સપોર્ટ માંગવા જઈએ છીએ? આપણે શું જરૂર છે? આપણને ભગવાન જ આપણા હિતેચ્છુ છે, ભગવાન આપણી બધી જરૂરિયાતો પૂરી કરવાના છે, એટલે કે એના માટે શરણાગતિ લેવાની. અને બીજું મેઇન રીઝન આપણી પાસે શું આવી ગયું? આપણે જે આ ત્રિગુણી માયાના 3 દોરડામાં બંધાયેલા છે, આ દોરડાના સકંજામાંથી જો આપણે છૂટવું હોય તો ભગવાને સીધો સાદો ઉપાય બતાવ્યો છે, મારી શરણાગત લઈ લે, ભગવાન એને તરત સરળતાથી પાર કરી જશે. એટલે આપણી પાસે 2 ઇમ્પોર્ટન્ટ રીઝન થઈ ગયા ભગવાનને શરણાગતિ લેવાના. આપણા એક તો કલ્યાણકારી માટે, આપણા હિતેચ્છુ તરીકે, અને બીજું ઈ જ તો આપણને આ દોરડામાંથી છોડાવશે, આ બંધનમાંથી પાર કરાવશે આપણને. પછી સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 9મા અધ્યાયના 22મા શ્લોકમાં બી કહે છે કે જે લોકો અનન્ય ભાવે મારી દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે, તેમની જરૂરિયાતોની પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. હવે માની લો આપણે થોડોક આપણો સ્વાર્થ જોઈએ. માની લો ભગવાને મને ત્રિગુણી માયામાંથી તો ઓળંગાવી દીધા, ભગવાન મારા હિતેચ્છુ બી છે, હવે હિતેચ્છુ છે તો મને ખબર કેવી રીતે પડે કે મારી બધી જરૂરિયાતો પૂરી કરશે કે નહીં, મારી પાસે જે છે એનું રક્ષણ કરશે કે નહીં? તો એ પણ તો ભગવાને 9મા અધ્યાયના 22મા શ્લોકમાં કીધેલું છે. એટલે હવે આપણી પાસે ત્રીજું ઇમ્પોર્ટન્ટ રીઝન આવી ગયું, એટલે કે એડ ઓન આવી ગયું. આપણે જેમ કેમ એક પીઝા હોય, આપણે એના ઉપર બધા ટોપિંગ્સ આપણે એડ કરાવીએ ને, 2 ટોપિંગ, 3 ટોપિંગ, 4 ટોપિંગ બધું આવે છે ને આજકાલ. તો આ બધા ટોપિંગ્સ થાય છે. જો ભગવાન બધા આપણને એડ ઓન્સ આપે છે આપણને, કે શું કામ આપણે ભગવાનની શરણાગતિ લેવી જોઈએ, અને જો એ લઈ લઈએ તો આપણને કેટલા બધા આપણને ફાયદા છે. આપણને જે જોતું એ ભગવાન આપણી જરૂરિયાત પૂરી પાડનાર છે, આપણા હિતેચ્છુ બી છે, અને આપણી પાસે જે છે એનું રક્ષણ કરનાર બી છે. આપણે શું કામે કોઈ ઇન્સ્યોરન્સ કંપની પાછળ ભાગીએ છીએ? આપણને સૌથી મોટા રક્ષણ કરતા તો ઈ જ છે. રાખે કૃષ્ણ મારે કે, મારે કૃષ્ણ રાખે કે. બસ આપણે કેટલી બધી ચિંતાઓ કરીએ છીએ, કેટલું બધું પ્લાનિંગ કરીએ છીએ, કેટલી બધી ગોઠવણ કરીએ છીએ. શેના માટે? કે બધું મારું સચવાયેલું રહે, મેં જે બધું ભેગું કરેલું છે જળવાયેલું રહે. પણ જો ભગવાન શ્રી કૃષ્ણની આપણે શરણાગતિ આવી રીતે લઈ લઈએ તો એ જ તો સૌથી મોટા રક્ષણ કરતા છે. અને આપણી પાસે જે નહીં હશે જરૂરિયાત બી પૂરી પાડશે. આધ્યાત્મિક જરૂરિયાત જ આપણી હોય છે, આ લેવલ સુધી પહોંચીએ ત્યારે ભૌતિક જરૂરિયાત હોતી જ નથી. પણ જો બાય ચાન્સ એવી કોઈ હોય બી તો પણ ભગવાન જ પૂરી પાડશે આપણને. પછી જો આ બધી સમજણ આપણે સમજી લઈએ, અને માની લો આપણે જીવનમાં ઘણા બધા પાપ કર્યા છે, હવે આપણને એમ થાય કે ચાલ આ બધું તો હું સમજી ગયો, ભલે મોડો સમજો, જે મારી ઉંમર છે ત્યારે સમજો, ભગવાનની શરણાગતિ લઈ લીધી, ભગવાન મારું રક્ષણ કરશે, મારી જરૂરિયાત પૂરી પાડશે, મારા હિતેચ્છુ છે, બધું છે, પણ મેં તો ઘણા બધા પાપ કર્યા છે. આ જન્મમાં બી કર્યા હશે, ઘણી બધી એવી ભૂલો આપણે કરી હશે કે જે આપણને પાછળથી લાગશે કે ના મેં કોઈ ચીજ ખોટું કરેલું હતું. તો હવે જો હું આવા બધા પાપ કરેલા છે તો એનું શું થશે? એવો પ્રશ્ન થાય ને આપણા મનમાં. હજી આપણે પાછલા જન્મમાં તો જાતા જ નથી, પાછલા જન્મમાં તો હજી કેટલા પાપ કર્યા છે આપણને ખબર જ નથી. પણ આ જન્મમાં રહીને આપણને આ બધું રિયલાઇઝેશન, એકવાર આપણે શાંતિથી બેઠા વિચારીએ આ બધું તો હું સમજી ગયો, પણ મારી અત્યારે માની લે 50 વર્ષની ઉંમર થઈ, આ 50 વર્ષમાં મેં બી તો કેટલા બધા ખોટા કામ કર્યા છે, મેં બી તો કેટલા બધા પાપ કર્યા છે, જાણતા અજાણતા કેટલી બધી ભૂલો કરી છે, કેટલાનું અપમાન કર્યું છે, કેટલા અપશબ્દો બોલ્યા છે, કેટલા કટુ વચન વાપર્યા છે, કેટલી જગ્યા કોઈકને મેં છેતરા હશે, કંઈક ને કંઈક કર્યું જ હશે બધું મેં. એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે આપણને 9મા અધ્યાયના 29મા શ્લોકમાં, તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે.
હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર અને મારા ભક્તોનો કદે વિનાશ થતો નથી. એટલે કે જો એકવાર આવી રીતે આ બધા ભાવોથી આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ જઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણને 9મા અધ્યાયના 30મા અને 31મા શ્લોકમાં 2માં બતાવે છે કે જે પોતાની લાઈફમાં યુ ટર્ન લે અને મારી ભક્તિમાં પ્રવૃત્ત થાય તો એને સાધુ માનવો જોઈએ. અને એ 30મા શ્લોકમાં બતાવે છે અને 31મા શ્લોકમાં આપણને શું કહે છે, તરત જ ધર્માત્મા બની જાય છે. એટલે કે આપણે પણ આધ્યાત્મિક આપણે પ્રગતિ કરી શકીએ છીએ. ભલે આપણે ગમે તેટલા પાપને બધું કર્યા હોય, પણ આપણી લાઈફમાં જ્યારે આપણે આવો યુ ટર્ન લઈએ ને, આ બધી ચીજો છે ને આપણી ખતમ થઈ જાય છે. આપણે હવે આપણને એમ ચિંતા થાય કે ચાલો આ બધું તો થઈ ગયું, ભગવાન આપી કહી દીધું, હજી ભગવાન ટોપિંગ્સ એડ કરે છે, હજી બાકી નથી. આમાં તો અહીંયા 2, 3, 4 ટોપિંગ્સ નથી, આમાં તો અનલિમિટેડ ટોપિંગ્સ આવે છે બધા. તો હવે માની લે આપણા 5 જન્મોનો પણ જે બધા પાપો ને બધું હશે એનું શું થશે? તો કારણ કે ભગવાને તો કીધેલું છે ને કે આપણે કર્મની ગતિ બહુ ગુહ્ય છે, એને સમજવી બહુ આકરી છે. આપણે ભગવાને 3જા અધ્યાયમાં આપણને સમજાવ્યું છે. તો ચાલો એ પણ હું સમજી ગયો છું. તો હવે એ પણ તો મારે કોક કર્મ ભોગવવાના હજી બાકી હશે, તો આગલો જન્મ શું થશે? તો હવે 18મા અધ્યાયના 66મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સર્વ પ્રકારના ધર્મોનો પરિત્યાગ કર અને મારી શરણમાં આવી જા. હું તારા સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ. હવે સર્વ પાપોમાં બધા આપણા ભૂતકાળના પાપો બી આવી ગયા. બોલો, ડરીશ નહીં. હવે આનાથી વધારે આપણને શું જોઈએ? બોલો. એટલે કે તમે અહીંયા જોઈ શકો છો, જો જ્યારે આપણે ભગવાનની શરણાગતિ લઈએ, આપણને સંપૂર્ણ આખું જે છે ને આ જન્મ, પાછલા જન્મ, બધા પાપો બધા કર્યા છે, બધામાંથી ભગવાન આપણને ઉદ્ધારનારા છે, આપણી મુક્તિ કરાવનારા છે, આપણો ઉદ્ધાર કરાવનારા છે. ફક્ત અને ફક્ત આપણે શુદ્ધ ભાવે ભગવાનની શરણાગતિ લેવાની છે અને ભગવાનની ભક્તિ કરવાની છે. તો આવી રીતે જો આપણે ભગવાનને આપણે સમજી લઈએ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને, અને એવી રીતે એમની શરણાગતિ અને એમની ભક્તિમાં પ્રવૃત્ત થઈ જઈએ, તો આપણને બધા જે આપણને લાભ બતાવ્યા ને, બધા જે ટોપિંગ્સ જે આપણે જોયા ને, આપણને બધું મળી જાય છે. હવે આના સિવાય કઈ બાકી રહે છે? તમે કયો મને. કોઈનું કઈ બાકી ગયું આમાંથી? હરે કૃષ્ણ. ના પ્રભુજી, બાકી ન રહ્યું ને? બોલો. બસ આપણે જો કહીએ ને, આપણે ટૂંકમાં છે ને આ 5-6 શ્લોક એવા છે ને કે જે નાસ્તિકમાં નાસ્તિક માણસ બી હોય ને, એને પણ જો આપણે આ સરસ રીતે સાદી ભાષામાં અને સારા એવા દાખલા આપીને જો સમજાવી દઈએ ને, તો એ પણ છે ને આસ્તિકમાં કન્વર્ટ થવાના ચાન્સીસ પૂરેપૂરા છે. ભગવાન શ્રી કૃષ્ણમાં માનતો નથી, એમાં કઈ દરકાર નથી કરતો, ભગવાન ભક્તિ નથી કરતો, કાંઈ નહીં, એકદમ નાસ્તિકમાં નાસ્તિક છે. ચાલો, પણ આટલી ચીજ એને સમજાવી દઈએ ને, બસ બેડો પાર. એટલે ટૂંકમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણને કેવી રીતે સમજવું જોઈએ, કેવી રીતે શરણાગતિ લેવી જોઈએ, કેવી રીતે ભક્તિ કરવી જોઈએ અને શું કામ કરવી જોઈએ. સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભાઈ શું કામ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની હું શરણાગતિ લઉં, શું કામ એની ભક્તિ કરું? તો આ ભગવાન આ બધા આપણને રીઝન બતાવેલા છે. હવે આવી જ રીતે આને સમરાઇઝ કરીને તરીકે આપણે જોઈ લઈએ કે જો આપણે ભગવાનના ધામમાં પહોંચવું હોય, જે આપણે 8મા અધ્યાયના 28મા શ્લોકમાં છેલ્લો શ્લોક છે આપણે, કે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદ, ધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને તે સર્વોપરી સનાતન ધામને પામે છે. એટલે બધી ચીજોનું સમરી આવી ગઈ, સારાંશ આવી ગયો. ભગવાનની ભક્તિ કરીએ, બસ આપણે પછી ભગવાન ઉપર છોડી દેવાનું છે બધું. ભગવાન આપણને એના ધામમાં પાછા લઈ જવાના છે. વેદ, ધ્યાન, પછી તપ, આપણે દાન, આ તે બધું ન કરી શક્યા. આપણા માટે લાયકાત નથી, ઘણી વાર ન કરી શક્યા, બધું જ્ઞાન મેળવી ન શક્યા. આપણે ભગવાનની ભક્તિ કરી લીધી ને બસ બધું પાર. ભગવાનનો સંપર્ક ફક્ત નિરંતર ભક્તિમય સેવા દ્વારા જ થઈ શકે છે, જ્ઞાન, કર્મ કે મોક્ષની પ્રક્રિયા દ્વારા નહીં. આપણે કહી શકીએ કે ભાઈ આપણી સીધી હોટલાઇન છે આપણે ભક્તિ, ભગવાનની ભક્તિ કરવાથી. પ્રાર્થના, પ્રેયર, આ બધું ભગવાનને આપણે કહીને કે યાર, ઓલો આપણે દર્શન કરવા જઈએ ત્યારે કેવી સરસ મજાને આપણે સ્તુતિએ, પ્રાર્થના કરીએ. આ બધું ભગવાન પાસે પહોંચવાનો આપણો એક જાતનો આપણે વાયર છે, આપણે કનેક્શન છે આપણું, અને સંપર્ક આપણે ભગવાન સાથેનો સાધી શકીએ છીએ. કર્મીઓ પોતાની જાતે સ્વર્ગ ગ્રહ પર ઉન્નત કરી શકે છે, જેમાં સૂર્ય અને ચંદ્રનો સમાવેશ થાય છે. પણ આપણે જાણી ગયા છે બધું કે બધા લોકો પાછા અહીંયા આવવાના જ છે જ્યારે એમના પુણ્ય કર્મ ખતમ થઈ જાય ત્યારે. જ્ઞાનીઓ કે યોગીઓ
મહરલોક, તપલોક, બ્રહ્મલોક જેવા ઉચ્ચ ગ્રહો પ્રાપ્ત કરી શકે છે, જ્યાંથી તેઓ તેમની લાયકાત અનુસાર આધ્યાત્મિક આકાશ અથવા બ્રહ્મ અથવા વૈકુંઠ ગ્રહોમાં પ્રકાશિત વૈશ્વિક વાતાવરણ જઈ શકે છે. જે લોકો હઠયોગી છે, જ્ઞાન યોગી છે, અષ્ટાંગ યોગીઓ છે, એ લોકો આવી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે છે, બ્રહ્મમાં વિલીન થઈ શકે છે. પણ ત્યાં જઈને શું ભગવાનને તો પ્રાપ્ત ન કર્યા ને. આજે આપણે માની લ્યો પ્રાઇમ મિનિસ્ટરને મળવા જવું હોય અને આપણે દિલ્હી શહેર સુધી પહોંચી ગયા, તો શું આપણે પ્રાઇમ મિનિસ્ટરને મળી લીધું? તો કે ડેફિનેટલી નોટ. તો એવી જ હાલત આ લોકોની હોય છે. હઠયોગી અને અષ્ટાંગ યોગી લોકો ભગવાનના બ્રહ્મ અથવા તેજ અથવા ઉર્જા ત્યાં સુધી જઈ શકે છે, એટલે કે એના ગામ સુધી જઈ શકે છે, પણ ભગવાનને નથી મળી શકતા ત્યાં જઈને. ત્યારે કહેવાય આપણે પ્રાઇમ મિનિસ્ટરને મળ્યા કે ભાઈ આપણને ઇન્વિટેશન આવ્યું હોય, નોતરું આવ્યું હોય, આપણે મકાનમાં ગયા, લિફ્ટમાં ચડીને આપણે એક પર્ટિક્યુલર ફ્લોરમાં ગયા, પછીના રૂમમાં ગયા, ટેબલ ઉપર સામે બેઠા અને આપણી સામે આવીને પ્રાઇમ મિનિસ્ટર બેઠા, ત્યારે આપણે કહેવાય કે પ્રાઇમ મિનિસ્ટરને આપણે મળ્યા. તો આજે હઠયોગી અથવા જ્ઞાન યોગી અથવા જે અષ્ટાંગ યોગી છે, એ લોકો શું દિલ્હી જઈને પછી પાછા આવે છે અને શું કે હું તો પ્રાઇમ મિનિસ્ટરના ગામમાં જઈને આવ્યો. અરે ભાઈ ત્યાં જઈને આવ્યો તો શું છે, એ તો બધા જઈ શકે માની લ્યો, પણ પ્રાઇમ મિનિસ્ટરને તો નથી મળ્યો ને. તો એવી જ રીતે જે લોકો ભક્તિ કરે છે એ શું છે, ભગવાનને ધામમાં જઈ શકે છે, ભગવાનની સામે બેસી શકે છે, ભગવાનની સાથે રહી શકે છે, અને એટલે હદ સુધી લોકો ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. તેથી વૈકુંઠ અથવા કૃષ્ણલોક સુધી પહોંચવાનો એકમાત્ર રસ્તો એ છે કે પોતાની જાતને ભક્તિમાં સ્થાપિત કરવી. ભગવાનની ભક્તિ જ આપણે મેઇન છે બસ. તો આ રીતે આપણો અહીંયા 14મો મંત્ર કમ્પ્લીટ થાય છે. હવે આપણે 15મો મંત્ર લેશું. આજે બધા મંત્ર આમ જોશું ને તો બહુ ઈઝી છે, પણ બહુ અગત્યના મંત્રો છે કે જે આપણે કહી શકીએ ને કે ભાઈ જેને આ બધી ચીજો એકદમ શોર્ટમાં સમજવી હોય ને કે ભાઈ મને તો મેઇન ચીજ શું છે મને કહી દે ને આ બધી ચીજ સમજવાનું, તો એ આપણે એને સમજાવી શકીએ. 15મો મંત્ર કોણ લેશે? હરે કૃષ્ણ. જી મોના માતાજી. હરે કૃષ્ણ. હિરણમયેન પાત્રેણ સત્યસ્યાપि હિતં મુખમ તત્વં પુષન્ન પાવૃણુ સત્ય ધર્માય દ્રષ્ટયે. ભાષાંતર. હે સર્વના પાલન કરતા, હે મારા ભગવાન, આપનું વાસ્તવિક મુખારવિંદ આપના ઝળહળતા પ્રકાશના તેજ વડે ઢંકાયેલું છે. કૃપા કરી તે આવરણને દૂર કરો અને આપના શુદ્ધ ભક્તને દર્શન દો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ મોના માતાજી. ધન્યવાદ માતાજી. તો આ મંત્રને પણ આપણે 2 પાર્ટમાં સમજશું. અને આ મંત્રને સમજવા પહેલા શું છે, આ મંત્ર કોના તરફથી છે ને એ આપણે સમજવાનું પહેલા જરૂરી છે. તો કયો ભક્ત કે છે આ મંત્ર કોના તરફથી છે? કોણ કહેશે મને? કુંતી મહારાણી. એટલે કેવા પ્રકારના ભક્તો પાસેથી છે આ મંત્ર? જે નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરતા હોય એમને તેજનું. નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરતા એના તરફથી છે આ મંત્ર? શુદ્ધ ભક્ત. શુદ્ધ ભક્ત તરફથી. શુદ્ધ ભક્ત તરફથી છે પ્રભુજી. એટલે કે ક્યાં યોગી લોકો થયા? શુદ્ધ ભક્તો. જિજ્ઞાસુ ભક્તિ યોગી. ભક્તિ યોગી. ભક્તિ યોગી. હા બરોબર. ભક્તિ યોગી. આ મંત્ર છે ને જે અલગ અલગ કેટેગરી અથવા જે ક્લાસ છે ને ભક્તોના, યોગીઓના કહી શકીએ, અષ્ટાંગ યોગી, હઠ યોગી, જ્ઞાન યોગી અને ભક્ત યોગી. તો આ શ્લોક છે ને એકચ્યુઅલી ભક્તિ યોગી તરફથી છે આપણે. કારણ કે આમાં શું કે છે, પહેલા પાર્ટમાં કે ભાઈ હે સર્વના પાલન કરતા, ભગવાન બધાના પાલન પોષણ કરતા છે મારા ભગવાન, આપનું વાસ્તવિક મુખારવિંદ આપના ઝળહળતા પ્રકાશના તેજ વડે ઢંકાયેલું છે. તો આ ચીજ કોણ સમજી શકે? કારણ કે જે લોકો શું છે જ્ઞાનવાદી છે, એ લોકો ભગવાનને કેવી રીતે ઉર્જા, શક્તિ, તેજ રૂપમાં માને છે અને એમાં વિલીન થવાનું એ લોકો પ્રાપ્ત કરે છે. એટલે એ લોકોનો તો ગોલ ત્યાં પૂરો થઈ ગયો ને. પછી એ લોકોને જે જોતું હતું એ મળી ગયું. હઠ યોગી અને અષ્ટાંગ યોગી શું હોય છે, અલગ અલગ સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે અને ભગવાનના બ્રહ્મ સુધી લોકો પહોંચે છે. અલગ અલગ 8 પ્રકારની જે બધી સિદ્ધિઓ છે, નાનામાં નાનું થઈ શકે, પછી પાણી ઉપર તરી શકે, પાણી ઉપર ચાલી શકે, એ બધી ઘણી બધી સિદ્ધિઓ છે. આપણે અદ્રશ્ય થઈ શકે, આ બધી સિદ્ધિઓ એ લોકો અષ્ટાંગ યોગી અને આપણે જે હઠયોગી લોકો પ્રાપ્ત કરી શકીએ છીએ. અને એવી રીતે એ લોકો એ સિદ્ધિમાં આપણે બ્રહ્મ સુધી બી પહોંચી શકે છે. પણ જે ભક્તિ યોગી છે ને, એ હવે પ્રાર્થના કરે છે ભગવાનને કે ભગવાન આપના તેજ વડે આપ જે ઢંકાયેલા છો એ આવરણને દૂર કરો, કે જેથી કરીને હું આપના દર્શન કરી શકું, અથવા તો આપ આપની કૃપા કરો મારા ઉપર, આ આવરણોને દૂર કરીને મને દર્શન આપો. એટલે કે આ શ્લોક જે છે આપણે
ભક્તિ યોગી તરફથી છે, નહીં કે અષ્ટાંગ યોગી તરફથી, નહીં કે જ્ઞાન યોગી તરફથી, નહીં કે હઠ યોગી તરફથી. કેવળ અને કેવળ ભક્તિ યોગી છે ને ભગવાનને આવી પ્રાર્થના કરી શકે અને ભગવાન એના જે ભક્તો જે છે એને દર્શન આપી શકે. તો આને પણ આપણે બે પાર્ટમાં અલગ અલગ રીતે સમજશું કે ભગવાન સર્વના ધારણ કરતા છે અને પોષણ કરતા છે અથવા પાલન કરતા છે. તો એના સંદર્ભમાં જેમાં આપણે ભગવદ્ ગીતાના 7મા અધ્યાયના 7મા શ્લોકમાં કીધેલું છે, હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ અથવા સત્ય નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. હવે એક સરસ મજાનો મોતીની માળાનું એક્ઝામ્પલ આપીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે બધી ચીજોમાં પરોવાયેલા છે અથવા કેવી રીતે રહેલા છે. તો જેમ આપણે એક મોતીની માળા હોય અને સરસ રીતે એમાં એક દોરો પાસ થતો હોય, આપણે એક ધાગો પાસ થતો હોય અને એ ધાગા અથવા એમાં બધા જ મોતી આપણે પરોવાયેલા હોય. એટલે કે મોતી શેના આધારે ટકેલા છે? તો કે દોરાના આધારે. અને પછી આપણે લાસ્ટમાં જઈને દોરો બાંધીએ અને પછી માની લો આપણે ધારણ કરવું હોય, આપણે પહેરવું હોય, આપણે નેકલેસ કે આપણે માળાના રૂપમાં, ત્યારે આપણે શું, આપણે ગળાના રૂપમાં આપણે પહેરીએ ને. તો આ બધી ચીજો આ સૃષ્ટિમાં જે છે બધામાં ભગવાન શ્રી કૃષ્ણ ધાગા તરીકે પસાર થયેલા છે અને આ બધી ચીજો, આખી ચીજો ભગવાને પોતાના ગળામાં ધારણ કરેલી છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ મારા આધારે ટકેલું છે. એટલે કે આ બધી ચીજોનો આધાર કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે અને એમના જ આધારે આ બધી ચીજો ટકેલી છે. અને એના સંદર્ભમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ 10મા અધ્યાયના 42મા શ્લોકમાં બી કહે છે. કોને યાદ છે આ 10મા અધ્યાયનું નામ શું હતું? આપણે વિભૂતિ યોગ, વિભૂતિ યોગ. હરે પરમેશ્વર કૃષ્ણ ઈશ્વર યોગ. પ્રભુજી. ઓકે. અને આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું બતાવે છે? કારણ કે અર્જુનની ત્યારે એમાં વિનંતી શું હતી? એની વિભૂતિઓ બધી. વિભૂતિઓ બતાવે છે, પણ શેની? અર્જુનની શું વિનંતી હતી? એના હરે પછી કૃષ્ણ ભગવાન પ્રભુજી. અર્જુન અર્જુનની એવું કહે છે કે વિનંતી તમે હતી. કયા સ્વરૂપે આ બ્રહ્માંડની અંદર પ્રવેશ કરો છો એ સ્વરૂપ મને બતાવો, અને જો હું તમને યોગ્ય લાગુ કે મારી લાયકાત છે તો મને તમારું સ્વરૂપ બતાવો એમ. એ તો વિશ્વરૂપ દર્શનમાં કહે છે. હા, સોરી પ્રભુજી, એ તો વિશ્વરૂપ દર્શન. પણ 10મા અધ્યાયમાં વિભૂતિ યોગમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ બધી અલગ અલગ વિભૂતિઓ 19 થી લઈને 40મા શ્લોક સુધી વર્ણવે છે. એ શું કામે વર્ણવે છે? એની પહેલા અર્જુનની શું વિનંતી હતી? અર્જુનની એવી વિનંતી હતી પ્રભુજી કે તમે તો અત્યારે મારી હાજર તો તમે આવી રીતના પહેલા કેવી રીતના જ્ઞાન આપ્યું હતું ને એવું બધું કહીને પછી ભગવાન કહે છે કે જો આવી રીતના મારું બધું છે, એ રીતના પ્રભુજી આવે. માતાજી, જી મૌલી માતાજી. 10મો હરે અધ્યાય યાદ કૃષ્ણ કરો. પ્રભુજી. કૃષ્ણ એમાં પ્રભુજી. અર્જુનજી એવું કહે છે કે ભગવાન, મારે તમને રોજબરોજના જીવનમાં અને પ્રકૃતિમાં બધે તમને યાદ કરવા હોય તો હું કેવી રીતે યાદ કરું? બરાબર, એક્ઝેક્ટલી. કે ભગવાન આ જો સૃષ્ટિનું આખું સર્જન એના થકી થયેલું છે અને એ બધા ચીજોના સ્વામી છે, તો બધી ચીજોમાં એ કેવી રીતે હાજર રહેલા છે. એટલે કે મારી ડે ટુ ડે લાઈફમાં મારે જો તમને યાદ કરવા હોય, મારું તમારે સ્મરણ કરવું હોય, કન્ટિન્યુઅસલી સતત તમારું ચિંતન કરવું હોય, તો તમને ક્યાં ક્યાં આવિર્ભાવોમાં હું આપણે યાદ કરી શકું, કેવી રીતે હું આપનું સ્મરણ કરી શકું, કઈ કઈ ચીજોમાં તમે સમાયેલા છો, કઈ કઈ ચીજોમાં તમે રહેલા છો. એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 19 થી લઈને 40મા શ્લોકમાં બધી ચીજોમાં સેમ્પલ રૂપે કહે છે કે આ બધી ચીજોમાં હું રહેલો છું. અને એમાં જે ટોપમોસ્ટ ચીજ છે પિકઅપ કરીને કહે છે. એનો મતલબ એમ નથી કે બાકી બધી નાની ચીજોમાં નથી, પણ એક સેમ્પલ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે આ બધી ચીજોમાં હું રહેલો છું. પછી આ બધું વર્ણવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી તથા સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એટલે કે આ શ્લોક આપણે અહીંયા શું કામ લીધો? આપણે સમજવા માંગીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે બધાના ધારણ કરતા, પોષણ કરતા અને પાલન કરતા છે. તો આ બે શ્લોકોમાં ભગવાન શ્રી કૃષ્ણ બધું વર્ણવીને પહેલા સ્ટાર્ટિંગમાં 7મા અધ્યાયમાં સ્ટાર્ટિંગમાં કહે છે કે કેવી રીતે આ સૃષ્ટિનું બધું સર્જન કરેલું છે અને બધી ચીજોમાં હું રહેલો છું અને બધી ચીજો મારા આધારે રહેલી છે. પછી 14મા 10મા અધ્યાયના ભગવાન શ્રી કૃષ્ણ એકદમ લાસ્ટમાં બધું વર્ણવીને પછી કહે છે કે આ બધું મેં જે તને કીધું છે એ પણ તો શું છે, મુખ્ય જે ચીજો હતી મેં તારી સામે વર્ણવેલી છે. અને આ બધી ચીજો પણ શું છે, મારા એક અંશ રૂપી છે. એટલે કે ફ્રેગમેન્ટ અથવા તો એક પાર્ટ તરીકે, આંગળીના ટેરવા રૂપ જેવું છે. આ પણ સંપૂર્ણ નથી મેં જે તને કીધું છે એ બધું બી, પણ ટૂંકમાં શું,
હું આખા બ્રહ્માંડમાં બધી જગ્યાએ વ્યાપીને એટલે કે સર્વત્ર છવાઈને બધી ચીજોને ધારણ કરનારો હું છું. કોઈ ચીજ આ સૃષ્ટિમાં એવી નથી કે જે ભગવાન શ્રી કૃષ્ણ સિવાય એનું અસ્તિત્વ હોય. આપણે બધી જ આપણે ખોટું માનીએ છીએ કે આ મારા કારણે થયું, મેં આને ઊભું કર્યું, હું આનો મેન્યુફેક્ચરર છું, હું પ્રોડ્યુસર છું, મારા કારણે નો થાત, મેં હું હોત એટલે આ કામ આગળ વધ્યું ને બધું થયું. ભગવાને કોઈ મનુષ્ય, કોઈ ચીજ, કોઈ જગ્યા એવી નથી બનાવી કે જે ભગવાનના કાર્યમાં એને અટકાવી શકે. આજે આપણે ખોટો આપણને હોય છે કે મારા વગર શું થશે, કોણ સંભાળશે એ બધું, કોણ જોશે એ બધું, આવો ખોટો આપણને હોય છે કે મારા કારણે ચાલે છે, હું એનાથી તક ચલાવું છું, ઘણા વર્ષોથી સંભાળેલું છે, ઘણું સરસ રીતે કરેલું છે, આગળ વધારેલું છે, મારા પછી હવે કોણ જોશે, મને કોઈ હજી મળતું નથી, દેખાતું નથી. આ બધો આપણો ભ્રમ છે કહીએ ને. ભગવાને કોઈ એવો વ્યક્તિ બનાવ્યો જ નથી કે એના સિવાય ભગવાનનું કામ અટકી જાય. બોલો, આપણે બધા છે ને નિમિત્ત માત્ર છીએ. આપણને જે કાંઈ પણ ભગવાન થકી જે આપણે કામ કરીએ છીએ ને, ભગવાન જ આપણને શક્તિ, પ્રેરણા અને બુદ્ધિ ને બધું આપે છે અને એના થકી જ આપણે કામ કરી શકીએ છીએ. અને ખોટો આપણે કરતા ભાવ કેળવીએ છીએ. બધું ભગવાન થકી જ ચાલે છે. ભગવાન જ એમના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે. આપણે કાંઈ કરતા કાંઈ નથી. આપણે ખાલી નિમિત્ત છીએ બસ. એટલે કે આ બે શ્લોકના સંદર્ભમાં આપણે સંક્ષિપ્તમાં સમજ્યા કે બધી ચીજો ભગવાન દ્વારા જ છે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13મા થી લઈને 13મા અધ્યાયના 14 થી 18મા શ્લોકમાં બતાવે છે કે જો આ બધી ચીજ ભગવાન થકી જ હોય, ભગવાન જ એમના રચયિતા છે, ભગવાન જ એમના સ્ત્રોત છે, ભગવાન એમના ધારણ કરતા છે, પોષણ કરતા છે, પાલન કરતા છે, એડમિનિસ્ટ્રેટર છે, તો પછી આ ભગવાન શ્રી કૃષ્ણ બધું આટલું બધું મેનેજ કેવી રીતે કરતા હશે? આપણે ઘણી વાર જો કોઈ એવા બહુ આમ પ્રભાવશાળી માણસને મળીએ ને, ત્યારે આપણે એને પૂછીએ, તમે આ બધું મેનેજ કેવી રીતે કરો છો? આટલું બધું તમારો ફેલાવો તમે કેવી રીતે સંભાળો છો? 24 કલાક તો બધાને 24 કલાક મળેલા છે, પણ મને તો ટાઈમ જ નથી મળતો આવી બધી ચીજોમાં કંઈ કરવાનો. તમે આ બધું કેવી રીતે મેનેજ કરો છો? તો ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે બધું મેનેજ કરે છે, કેવી રીતે એનું શાસન હેઠળ છે, કેવી રીતે એના પોતે વહીવટ કરતા છે, કેવી રીતે એનું સંચાલન કરે છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13મા અધ્યાયના 14 થી 18મા શ્લોકમાં બતાવે છે. કારણ કે આ બધા પ્રશ્નો આપણા મનમાં ક્યારે થાય? આપણે એક એક્ઝામ્પલ લઈએ કે માની લો કે આપણી સામે અત્યારે નાસ્તિક આવીને બેઠો છે અને આપણે એને સમજાવવા માંગીએ છીએ કે આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ભગવાનની ભક્તિ કરવી જોઈએ. પહેલા તો ચાલો થોડું ઘણું એ બધું આગળનું સમજી ગયો, પછી હવે એના મનમાં બીજા પ્રશ્નો ઉભા થાય. અચ્છા, ભગવાન આટલા બધા બધાના માલિક છે, ભગવાન બધું સમજાવે છે, ભગવાનની ભક્તિ કરીએ તો આપણને આ બધું મળી જાય. હવે તું મને કહે, એક માણસ એકલો કેવી રીતે આ બધું સંભાળતો હશે? કેવી રીતે એનો વહીવટ ચાલતો હશે? આપણે એનો જ બી જવાબ આપવો જોઈએ ને. એટલે આપણે કોણ છે જવાબ આપવાવાળા? ભગવાને જ જવાબ આપેલો છે આપણને, ભગવાને જ કીધેલું છે આપણને. તો ભગવાન આપણને 14 થી 18મા શ્લોકમાં કહે છે, આ બધા લેશું આપણે શોર્ટમાં. તમે ક્યારે ભગવદ્ ગીતાને અલગ અલગ એંગલથી તમે જોજો, સમજવાનો પ્રયાસ કરજો. આપણે મોસ્ટલી શું છે, ભગવદ્ ગીતાને આપણે જો અર્જુનના રૂપમાં ધારીએ ને તો આપણે સમજી શકીએ. પણ હવે એકવાર આપણે જો અર્જુનના રૂપમાં આપણે ભગવદ્ ગીતાને સમજી લીધેલી હોય ને, હવે આપણે જોવાનું છે કે આપણી સામે કેવા કેવા પ્રકારના બધા માણસો આવશે, એ લોકોના પ્રશ્નો કેવા થશે. હવે એને આપણે એ સમજાવવાની કોશિશ કરવાની છે, એને આપણે કેવી રીતે સમજાવી શકીએ. કારણ કે અલ્ટિમેટલી શું છે, આપણે આ કૃષ્ણભાઈ ભાવનામૃતમાં થવાનો મેઇન ઉદ્દેશ આપણા માટે તો છે જ, આપણે તો થયા જ, પણ બીજો ઉદ્દેશ એ બી છે કે આપણે એનો જેટલો ફેલાવો, પ્રચાર અને પ્રસાર કરી શકીએ ને, એ પણ આપણે છે ને ભગવાનની સેવા કરીએ છીએ. કારણ કે ભગવાને આપણને 18મા અધ્યાયમાં તમે યાદ રાખજો, 68મા અને 69મા શ્લોકમાં શું કીધેલું હતું કે જે આનો પ્રચાર અને પ્રસાર કરે છે એના જેવો પ્રિય ભક્ત મને કોઈ નથી અને કોઈ થાશે બી નહીં. બોલો, એ પણ એક ગેરંટી આપે છે ને. તો આપણી પણ એક ડ્યુટી બની જાય છે ને, સાચા કૃષ્ણભાઈ ભાવનામૃત થયા પછી, કે આપણે પણ આનો બને એટલો ફેલાવો કરીએ, પ્રસાર કરીએ અને પ્રચાર કરીએ. તો હવે આમાં 15મા શ્લોકમાં આપણે લઈએ કે પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. કેવી રીતે ઇન્દ્રિય રહિત છે? કારણ કે આપણને આ બધી સૃષ્ટિમાં અલગ અલગ કાર્ય પાર પાડવા માટે અલગ અલગ ઇન્દ્રિયોની જરૂર પડે છે, પણ ભગવાનને ઇન્દ્રિયોની જરૂર નથી પડતી. ભગવાન એની કોઈ પણ ઇન્દ્રિયો દ્વારા કોઈ પણ ઇન્દ્રિયોનું કામ કરી શકે છે. આંખ દ્વારા સાંભળી શકે છે, પગ દ્વારા જોઈ શકે છે, હાથ દ્વારા સાંભળી શકે છે, અથવા તો ખાઈ શકે છે, કાંઈ પણ કરી શકે છે.
એટલા માટે એને ઇન્દ્રિય રહિત કહેવામાં આવેલો છે. એટલે કે ઇન્દ્રિયની એના ઉપર એ ડિપેન્ડન્ટ નથી. હી ઇઝ નોટ ડિપેન્ડન્ટ ઓન ઇન્દ્રિયો કોઈ પણ એના કાર્ય કરવા માટે. તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. હવે આ પણ એક પ્રશ્ન આપણા મનમાં ઉભો થાય ક્યારેક, અથવા તો કોઈ વ્યક્તિ તરફથી, કે જો ભગવાન આ બધી ચીજોના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે, તો ભગવાનને શું ઇન્ટરેસ્ટ છે? ભગવાનને ભાઈ કાંઈ ઇન્ટરેસ્ટ નથી. ભગવાન અનાસક્ત છે. પણ આ શું છે? ભગવાનનું એક કર્મ છે, આપણે કહી શકીએ. આ સૃષ્ટિનું સર્જન કરવું, એનું પાલન કરવું, એનું પોષણ કરવું. જીવેશ્વર પ્રભુજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, બધાને વિનંતી કે એટેન્ડન્સ લિંક પૂરી કરી દે. કે આ ભગવાનનું એક કર્મ છે. ભગવાન જે 9મા અધ્યાયમાં બતાવે છે ને કે હું પણ બધા કર્મો કરું છું અને બધા કર્મોથી હું અલિપ્ત રહું છું. અને મેં કમળ પુષ્પની આપણને એક્ઝામ્પલ આપીને સમજાવે છે. તો એવી રીતે આ ભગવાન શ્રી કૃષ્ણને સૃષ્ટિ કરવું, સર્જન કરવું, પાલન કરવું, ધારણ કરતા, પોષણ કરતા, ફરી તેનો વિનાશ કરવો, ફરી તેનું પુનઃ સર્જન કરવું, આ બધા શું છે? ભગવાનના કર્મ છે. અને એ એનો સ્વધર્મ તરીકે છે. અને એમાં એને કોઈ જાતની આસક્તિ નથી. એટલે કે એનાથી અનાસક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે. આ તો આપણે સમજી ગયા. પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વગુણોના સ્વામી છે, એટલે કે એના નિયંતા બી છે. આ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. એટલે કે આ શું કામ બધું સમજાવે છે? ફરીથી કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવવા માંગે છે કે પોતે આ સૃષ્ટિનું નિયમન કેવી રીતે કરે છે. ભગવાને આ ભૌતિક પ્રકૃતિ શું કામે બનાવેલી છે? આપણને આ એક બહુ મોટો પ્રશ્ન ઉભો થાય. 14મો અધ્યાય જયારે લઈએ ને, જો આટલી બધી ત્રિગુણી માયાને ઓળંગવી છે તો પછી ભગવાને બનાવી શું કામ? ભગવાનની છે ને આ મેકેનિઝમ છે. ત્રિગુણી માયા ભગવાનના હાથમાં કહીને કે યંત્ર છે. અને એ યંત્ર દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 18મા અધ્યાયમાં તમે જોજો 61મા શ્લોકમાં બી યાદ દેવડાવે છે કે દરેકના હૃદયમાં રહેલું છે અને દરેકના જે કર્મોની ગતિ હોય એ પ્રમાણે યંત્ર પ્રમાણે એ આમાં જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના ચક્કરમાંથી પાસ થાય છે. જેમ ઓલું તમે ખ્યાલ રાખજો, ઓલું આપણે એક્ઝામ્પલ લઈએ છીએ ને પેલા લેવલ 1માં, આ ગ્રાઇન્ડર અથવા મિક્સીનો આપણે એમાં ત્રિગુણી પાખી હોય છે મિક્સીમાં, અને એમાં કેવી રીતે આખો આપણે પીસાતા જઈએ અને ગોળ ગોળ આપણે ઓલો જાયન્ટ વ્હીલનો બી એક્ઝામ્પલ લઈએ છીએ, એમાં ઉપર નીચે ફેરા કરીએ. આ ભગવાનની જે છે ને આખી સૃષ્ટિ સંભાળવાની એક સરસ મજાનું યંત્ર છે. ભગવાનના હાથમાં એક મશીન છે આ ત્રિગુણી માયા. એનાથી દ્વારા આખું એનું મેકેનિઝમ ભગવાન શ્રી કૃષ્ણ સંભાળે છે. પછી 16મા શ્લોકમાં આપણને કહે છે પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. આ આપણે 9મા અધ્યાયમાં બી સમજ્યા હતા અને 13મા અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને રિપીટ કરીને કહે છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણની હાજરી બધી જગ્યાએ છે, અંદર અને બહાર. અંદર આપણા હૃદયમાં પરમાત્માના રૂપમાં રહેલા છે અને બહારમાં જે કંઈ પણ આપણે જોઈએ છીએ સૃષ્ટિમાં પણ ભગવાનનો વાસ છે. તેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. ભગવાન શ્રી કૃષ્ણ કેટલા સૂક્ષ્મ છે એ પણ આપણે જાણી ગયા છે કે ભાઈ વાળના અગ્રભાગમાં 10,000ના ભાગમાં રૂપમાં આત્માના રૂપમાં આપણા હૃદયમાં રહેલા છે. અને અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક પણ છે. અતિ દૂર એટલે કેટલા દૂર છે? આ બધા જે 14 લોક છે ને એનાથી પણ ઉપર, જે આપણે 8મા અધ્યાયમાં જાણ્યા હતા કે ભગવાનનું જે ધામ છે એનું જ્યોગ્રાફિકલ લોકેશન કેટલું ઉપર આવેલું છે. એટલે એટલા બધા દૂર છે, તેમ છતાં પણ બધાની નજીક કેવી રીતે? તો કે આપણા હૃદયમાં એમનો વાસ છે. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે કેવી રીતે આ સૃષ્ટિનું હું નિયમન કરું છું. આપણે ઘણી વાર સમજીએ ને કે ભાઈ ભગવાન તો એટલે દૂર બેઠેલા છે, એટલે દૂરથી ને દેખાતો કેવી રીતે હશે? તો ભગવાનને છે ને ઇન્દ્રિયોની જરૂરત જ નથી. ઇન્દ્રિય રહિત ભગવાને કહી દીધું. એટલા દૂર બેઠા છે તો પણ ભગવાનને બધું દેખાય છે. પછી તમે કહેશો એટલે દૂરથી કેવી રીતે દેખાતું હશે ભગવાનને? તો કે ભાઈ ભગવાન નજીક બી તો છે, આપણા હૃદયમાં તો બી તો બેઠેલા છે. 24/7 આપણે કહી શકીએ કે ભાઈ સર્વિલિયન્સ કેમેરાની અંડરમાં આપણે છીએ. બોલો, આપણે ઘણી જગ્યાએ અત્યારે હિડન કેમેરા ને બધા વિડીયો કેમેરા લાગેલા હોય છે ને, કોઈ મોલમાં જઈએ કે ક્યાંય બી જઈએ તમે જોજો રેડ અક્ષરમાં નોટિસ લગાડેલી, યુ આર અંડર સર્વિલિયન્સ કેમેરા. અરે ભાઈ આપણને તો ખબર જ છે, જેને આધ્યાત્મિક જીવનમાં રસ જાગી ગયો અને જેને આગળ વધેલો એને તો ઓલરેડી ખબર પડી જાય કે ભાઈ હું તો હંમેશા 24/7 સર્વિલિયન્સ કેમેરામાં અંડરમાં છું જ. મારી અંદર જ પરમાત્માનો વાસ છે. તો બધું જોવે છે, બધું જાણે છે, બધું ખબર છે. કોઈ ચીજ એવી નથી કે જેને ખબર નથી. આપણો જે અહીંયા સર્વિલન્સ કેમેરા લાગેલા હોય છે, વિડીયો કેમેરા, એમાં તો આપણે જે કરીએ અથવા તો આપણી શરીર દ્વારા જે એક્ટિવિટી હોય એ એમાં કેચ થાય ને, પણ આપણા મનમાં જે વિચારો હોય એ તો એમાં કેચ ન થાય ને.
પણ આપણા હૃદયમાં જે પરમાત્મા રહેલા છે ને એ તો આપણા જે મનમાં જે વિચારો આવે ને એ પણ કેચ કરે છે. બોલો, એટલો પાવરફુલ કેમેરા છે બોલો આપણે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણના કેમેરા હેઠળ બધું રહેલું છે આપણે. હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લે કહે છે આપણને, તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓ માટે પ્રકાશના સ્ત્રોત છે, તેઓ ભૌતિક અંધકારથી પર છે અને અગોચર છે, તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય છે, અને તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે બધી જગ્યાએ પોતાની હાજરી છે, કેવી રીતે બધી ચીજમાં પોતે સમાયેલા છે, કેવી બધી રીતે પોતે એને ધારણ કરતા છે, કેવી રીતે પોતાના પાલન કરતા છે, પોષણ કરતા છે, કેવી રીતેનું ભગવાન શ્રી કૃષ્ણ એડમિનિસ્ટ્રેશન કરે છે, સંચાલન કરે છે, નિયમન કરે છે, વ્યવસ્થા કેવી રીતે છે બધી ભગવાનની, બધું ભગવાને બતાવી દીધું. હવે તમે કહો આના સિવાય બીજી કોઈ ચીજ બાકી રહી સમજવાની હવે ભગવાન શ્રી કૃષ્ણ માટે? અને આ પ્રશ્ન હું બીજી વાર પૂછું છું. આની પહેલા મેં પૂછ્યું હતું ત્યારે તમે કીધું કે ના કઈ બાકી નથી રહ્યું, પણ તેમ છતાં કંઈક બાકી રહી ગયું હતું ને. તો એ પણ આપણે જાણી લીધું આપણે કે આ બધી ચીજોનું ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે નિયમન કરે છે. તો હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે છેલ્લે કે અને હું જે નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, જે અમર્ત્ય, અવિનાશી તથા શાશ્વત છે અને પરમ સુખનું સ્વાભાવિક પદ છે. એટલે કે જે બ્રહ્મ અથવા ભગવાનને હજી શક્તિના રૂપમાં, ઉર્જાના રૂપમાં, પ્રકાશના રૂપમાં જે લોકો પામવાની કોશિશ કરે છે, એમાં વિલીન થવાની કોશિશ કરે છે, એનો પણ આધાર કોણ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સ્પષ્ટ કરે છે. આ બધી ચીજ વસ્તુનો તો આધાર આપણે સમજ્યા. હવે આપણને એમ થાય ને એ બ્રહ્મનો પછી આધાર કોણ હશે? એટલે કે એ શક્તિની પાછળ શક્તિમાન કોણ છે? તો એ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સ્પષ્ટ રીતે સમજાવે છે કે એનો શાશ્વત અથવા પરમ સુખનું સ્વાભાવિક પદ એટલે કે અવિનાશી નિરાકાર બ્રહ્મનો પણ હું આધાર છું. એટલે કે શક્તિની પાછળ શક્તિમાન તરીકે ભગવાન શ્રી કૃષ્ણ રહેલા છે. હવે લાસ્ટમાં આપણે જોઈ લઈએ કે હજી થોડા ઘણા માની લો એવા નિર્વિશેષવાદીઓ, નિરાકારવાદીઓમાં જેને ભગવાનને પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો એના સંદર્ભમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું બતાવે છે કે બ્રહ્મ જ્યોતિના ઝરહળતા તેજથી જો કોઈ વ્યક્તિ સંપૂર્ણ સત્યને સંપૂર્ણ રીતે જોવા માંગે છે તો વ્યક્તિએ 24 ભૌતિક તત્વો સાંખ્ય તથા તેજસ્વી પ્રકાશની બહાર પ્રવેશ કરવો પડશે. એટલે કે હવે આ ચીજ છે ને થોડે ઘણે અંશે આપણને પણ એપ્લિકેબલ થાય છે કે જે ભગવાનના શુદ્ધ ભક્તો જે છે એ શુદ્ધ ભક્તે શું છે, ભગવાનને પામવા માટે આ બ્રહ્મ જ્યોતિને પણ ઓળંગવી પડશે. એને પણ સરપાસ થઈને, એને પણ બાયપાસ થઈને, ઓવરટેક કરીને ભગવાન સુધી પહોંચવું પડશે. એટલે કે જે માની લો ભગવાનને નિરાકાર અથવા નિર્વિશેષના રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, માની લો બ્રહ્મ જ્યોતિના લેવલ સુધી પહોંચી ગયા, પણ હવે જો એને ઓળંગવી હોય ને તો એનો પણ એક ઉપાય અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે એણે આ જે 24 તત્વો જે છે, આ ભૌતિક તત્વો જે સાંખ્ય યુગમાં ભગવાન કપિલ મુનિએ બહુ સરસ રીતે વર્ણવેલા છે, ભાગવતમાં આખું વર્ણન આવે છે, એને પણ એને ઓળંગવા માટે પ્રયાસ કરવો પડશે. ત્યારે જઈને ભગવાનના ધામમાં પહોંચી શકશે અને ભગવાનને મળી શકશે. અને આ જે આખી બ્રહ્મ જ્યોતિનું જે વર્ણન છે આપણે ભગવદ્ ગીતાના સંક્ષિપ્તમાં રૂપમાં આપણને જે 27મો શ્લોકમાં જોયું ને આપણે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એનો આધાર હું છું. પણ વધારે વર્ણન આપણને બ્રહ્મ સંહિતામાં મળે છે, મુંડક ઉપનિષદમાં મળે છે અને એવી રીતે બધા અલગ અલગ એમાં અધ્યાયો અથવા જે શ્લોકો હશે એમાં લેવામાં આવેલું છે. આના વિશે વધારે મને એટલી જાણકારી નથી એટલે હું વધારે ડિટેલમાં ડિસ્કસ નહીં કરી શકું, પણ ડેફિનેટલી આપણા માટે આ ઓછું એપ્લિકેબલ એટલા માટે છે કે જે ભક્ત હોય છે ને એ આ બધાને ઓટોમેટિકલી ઓળંગીને એ ત્યાં લેવલ સુધી પહોંચી જાય છે, ભગવાનના ધામ સુધી. પણ આ એના માટે વધારે રિલેવન્ટ છે. બ્રહ્મ જ્યોતિ વિશે જાણવા માટેનું જ્ઞાન ધરાવવા માટે જો ઈચ્છા હોય તો આ બધા શાસ્ત્રોમાં પ્રમાણે જ્ઞાન એ લોકોને મળી શકે છે. અને હવે આજે ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં હિરણ્ય પાત્ર તરીકે જે વર્ણવે છે એ શું છે આપણે એને બી જોઈ લઈએ. એટલે કે બ્રહ્મ જ્યોતિ એટલે કે સોનેરી ચમકતો તેજ. એટલે કે આ જે ભગવાનની જે શક્તિ જે છે, ઉર્જા જે છે અથવા જે પાવર છે અથવા જે ભગવાન બ્રહ્મ જ્યોતિનું જે તેજ રૂપ છે એ કેવી ટાઈપનો છે તો કેવી સોનેરી ચળકતા રૂપનો છે આપણે.
અને સામાન્ય જીવે જીવને ક્યારેય સર્વશક્તિમાન પરમ સત્ય તરીકે ન માનવું જોઈએ. ડેફિનેટલી આ ચીજ તો આપણે જાણી જ ગયા છીએ કે આપણે ક્યારે ભગવાનની સાથે આપણી તુલના ક્યારેય ન કરી શકીએ આપણે. અને જો આપણે સર્વોચ્ચ હો તો આપણે તેમનો ચહેરો જોવા માટે, તેમના ચમકદાર આવરણને દૂર કરવા માટે તેમની પાસે પ્રાર્થના કરવાની જરૂર ન હોત. ભગવાન સર્વોચ્ચ છે તેની સાબિતી. એટલે કે ભગવાનના ધામમાં પહોંચ્યા પછી ભગવાનનું પણ જે તેજ છે એને પણ આપણે ઓળંગીને ભગવાનને આપણે પ્રાર્થના કરવી પડે છે. કારણ કે જ્યાં સુધી એ ભગવાન એના તેજથી અનાવૃત ન થાય, ભગવાન એના પ્રકાશથી અથવા એના તેજથી પોતાને આવૃત કરીને રાખે છે, અનાવૃત ન કરે ત્યાં સુધી આપણે ભગવાનના દર્શન ન કરી શકીએ. એટલા માટે અહીંયા શુદ્ધ ભક્ત જે છે ભગવાનના ધામમાં પહોંચીને પણ ભગવાનની પ્રાર્થના કરે છે કે ભગવાન આપનું આ તેજ છે એને અનાવૃત કરો કે જેથી કરીને મને આપના દર્શન થઈ શકે અને હું આપના દર્શનને લાયક થઈ શકું અથવા આપના દર્શન કરી શકું. પછી હવે આપણે જોઈએ કે ભાઈ કૃષ્ણ સાથે જે આપણે રસ છે, માની લો ભગવાનના ધામમાં પહોંચી ગયા પછી હવે આપણે શું કરવાનું, અથવા તો અહીંયા પણ જે આપણે રસ કેળવી શકીએ તો આપણને કેવા ફાયદા થઈ શકે એ પણ આપણે જોઈએ. તો આપણે ડેફિનેટલી આને શોર્ટમાં આપણે જાણી ગયા હતા. નવદા ભક્તિ બી જાણીએ છીએ અને જે 5 અલગ અલગ ટાઈપના જે રસ છે એના સંદર્ભમાં અલગ અલગ બધા દાખલાઓ આપેલા છે કે આવો જ રસ જો આપણે કેળવી શકીએ આ શરીર છોડ્યા પહેલા, તો હોઈ શકે આપણને એવા રસ સાથે આપણને ભગવાનના ધામમાં આપણને પ્રાપ્તિ થાય અને એવા રસ સાથે આપણે ભગવાનના ધામમાં રહી શકીએ. આપણે શાંત રસ એટલે કે બી આપણે તટસ્થ ભાવ, એટલે કે કૃષ્ણના ગળામાં ફૂલોની માળાની જેમ, તેમની વાંસળીની જેમ, લાકડી, ગાયો, મોર પંખ આવી ગયું, બધું આવી ગયું. આ બધું ભગવાનનો આપણે શાંત રસ છે. આપણે એવી ભાવથી આપણે ભગવાનની સેવા ઈચ્છીએ છીએ કે ભગવાન હું હંમેશા વાંસળી બનીને આપના હાથમાં સુશોભિત રહું. ભગવાનની એક લાકડી બી હતી, ભગવાન એક લાકડી બી રાખતા, એટલે કે એવી રીતે હું આપની સાથે રહું. પછી દાસ્ય રસ એટલે કે ચિત્રક, પત્રક, રક્તક જેવા સેવકો. આ બધા સેવકો કોણ હતા ભગવાનના? શું છે? અંગત પાર્ષદો હતા. એટલે કે જેમ આપણે કહીએ ને કે કોઈક માની લો પ્રેસિડેન્ટ અથવા પ્રાઇમ મિનિસ્ટર હોય, એના પર્સનલ સેફગાર્ડ અથવા બોડીગાર્ડ તરીકે બધા જે હોય ને, ભગવાનને જો કે કોઈ બોડીગાર્ડની જરૂર નથી, પણ આ બધા શું ભગવાનના અંગત પાર્ષદો હતા. ભગવાનની બધી અંગત સેવા કરતા એ લોકો. ભગવાનને પંખો નાખતા, ભગવાનની સાથે સાથે હંમેશા રહેતા, ભગવાનને આપણે કહી શકીએ એની જે બધી જરૂરિયાતો હોય, એક રીતે આપણે કહી શકીએ જેમ આપણે લગ્નમાં ઓલો અણવર બને તો એના વરની કેવી જે વરવેલો હોય આપણે વર એની કેવી નાની નાની બધી જરૂરિયાતો રાખે, હાથમાં રૂમાલ રાખે, એના હાથ લોહી દે, એનું મોઢું લોહી દે, બધી કેવી બધી સેવાઓ કરે. આપણે કહી શકીએ કે એક રીતે આપણે આ બધા ભગવાનના આપણે એ રીતે અંગત પાર્ષદો હતા. અને સાંખ્ય રસ એટલે કે બી આપણે જાણીએ છીએ ભગવાનના સખા તરીકે, એટલે બલદેવ, શ્રીદામા, સુદામા જેવી મિત્રતા, જેમાં અર્જુનનો પણ સમાવેશ થઈ જાય. વાત્સલ્ય રસ એટલે કે નંદ રાજા અને યશોદા મૈયા જેવા પિતૃત્વ રસ. અને માધુર્ય રસ એમાં આપણે રાધા રાણી પ્રથમ આવે અને પછી ગોપીઓ જેવા પ્રેમીઓ. એટલે કે ભાઈ આપણે માધુર્ય રસથી એટલે કે ભગવાનને અંગત રીતે ભગવાનની સેવા કરવી અને ભગવાનને પામવાની લોકોમાં એવી અભિવ્યક્તિ હોય. તો આવો રસ પણ આપણે જો એવી કેળવી શકીએ તો ડેફિનેટલી આપણે પણ ભગવાનના ધામમાં પહોંચ્યા પછી આવી સેવાનો મોકો આપણને મળી શકે. અને અંતમાં હવે આપણે સમરાઇઝ તરીકે લઈ શકીએ કે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6થા અધ્યાયના 47મા શ્લોકમાં કહે છે કે ભાઈ સર્વ યોગીઓમાં સર્વશ્રેષ્ઠ કોણ છે, અને આપણે આ સર્વશ્રેષ્ઠ બનવું હોય તો આપણે શું કરવું જોઈએ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ મંત્રમાં આપણને ઉપાય બતાવે છે શ્લોકમાં. કે સર્વ યોગીઓમાં જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કન્ટિન્યુઅસલી ભગવાનનું ચિંતન કરવાનું છે, ભગવાનને યાદ કરવાના છે. ભગવાને કીધું ને પાણીનો સ્વાદ છું, પછી આપણે બાકી બધામાં કીધું કે ભાઈ સૂર્યનો પ્રકાશ હું છું, સવારના પૂરમાં ઉઠીએ આપણે પાણી પીએ તો ભગવાનને યાદ કરવાના, સૂર્ય દર્શન કરીએ તો ભગવાનને યાદ કરવાના, ભોગ ધરાવે ભગવાનને યાદ કરવાના, પ્રસાદ તરીકે એટલે ભગવાનને યાદ કરવાના, કોઈ પણ આપણી ગાડીમાં બેસીએ ભગવાનને યાદ કરવાના, ઓફિસે ભગવાનને યાદ કરવાના. બધી ચીજ ભગવાન થકી છે, ભગવાન જ એમના ધારણ છે અને ભગવાન જ એમના સ્ત્રોત કરતા છે. એટલે બધી ચીજોમાં કન્ટિન્યુઅસલી પારાયણનો મતલબ એ કે બધી ચીજમાં ભગવાનને આપણે યાદ કરવાના. પહેલા ભગવાન થકી જ છે, હું કાંઈ નથી. બસ પોતાના અંતઃકરણમાં મારું ચિંતન કરવું. અને જ્યારે જ્યારે આપણે માળાને બધું જપતા હોઈએ ત્યારે પણ આવી રીતે ભગવાનનું આપણે ચિંતન કરવું. ભગવાનના દર્શન કરવા જઈએ ત્યારે ભગવાનને સરસ મજાની સ્તુતિ પ્રાર્થના કરીને આપણે ચિંતન કરવું. અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, એટલે કે ભગવાનને આપણે મંદિરોમાં પણ અલગ અલગ પ્રકારની આપણે સેવા આપીએ,
જેમ અત્યારે બધા આપણે ઓનલાઈન ક્લાસીસ ને બધું ચાલે છે તો એમાં પણ જે પ્રકારની આપણે સેવા આપી શકતા હોય આપી શકીએ. આ બધું ભગવાનની સેવામાં જ છે ને આપણે. તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે. એટલે આપ શું છે આપણને હેલ્પફુલ થાય છે ભગવાનની ઓર પાસે જવા માટે, ભગવાનના સમીપ જવા માટે, ભગવાનનું સાનિધ્ય ભોગવવા માટે, ભગવાનની સાથે ગાઢ મિત્રતા કેળવવા માટે. આપણે આ બધી ચીજોમાં પ્રવૃત્ત રહેશું ને તો કન્ટિન્યુઅસલી આપણે ભગવાનની સાથેનો સંબંધ જે છે ને એ વધારે ગાઢ થતો જશે. અને બધામાં સર્વોચ્ચ છે એટલે કે જ્યાં બધામાં સર્વોચ્ચ એટલે કે જ્ઞાન યોગી, હઠ યોગી, અષ્ટાંગ યોગી અને ભક્તિ યોગી. એટલે કે જે ભક્ત જે છે અને જે આ બધી રીતે કરે છે એ સર્વોચ્ચ છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે અને એટલા જ માટે કહે છે આ જ મારો મત છે. હવે જો ભગવાન શ્રી કૃષ્ણ આપણને આવી રીતે પોતાનો મત બતાવી દેતા હોય તો આપણે એનાથી કોણ છે ઉપર જવાવાળા? અને ભગવાને ઉપાય બી બતાવેલો છે આપણને. કન્ટિન્યુઅસલી ભગવાનનું પારાયણ કરવાનું છે, અંતઃકરણમાં ભગવાનનું ચિંતન કરવાનું છે અને ભગવાનની સેવા કરવાની છે, બસ. તો આ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવી રીતે એ સર્વોચ્ચ ભગવાનનો ભક્ત બની શકે અને ગાઢ રીતે જોડાઈ શકે. તો આ રીતે આપણો અહીંયા 15મો મંત્ર કમ્પ્લીટ થાય છે. હવે આપણે 16મો મંત્ર લેશું આજે. મારે થોડી સ્લાઇડ ચેન્જ કરવી પડશે આમાં. સ્લાઇડ આવી ગઈ આપની સામે? હરે કૃષ્ણ. હા પ્રભુજી આવી. તો આજનો આપણે છેલ્લો મંત્ર લઈ લઈએ, ઈશ્વર મંત્ર નંબર 16. આમ જોવા જઈએ તો બહુ સહેલો મંત્ર છે. આપણે કોણ લેશે મંત્ર? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે, લીના માતાજી. એક મિનિટ હો પ્રભુજી. ઉષને કર્ષેયમ ઉષમને કર્ષયમ સૂર્ય પ્રજાપ્યત્ય વ્યુહ શરશ્મિ સમૂહ તેજો યત તે રૂપમ કલ્યાણતમ તત તે પશ્યામિ યોગ સાવસુ પુરુષ શોકમસ્મિ. ભાષાંતર. હે ભગવાન, હે આદિ તત્વચિંતક, હે વિશ્વના પાલન કરતા, સર્વનું નિયમન કરનાર, શુદ્ધ ભક્તોના આરાધ્ય દેવ અને પ્રજા ઉત્પન્ન કરનાર પ્રજાપતિઓના હિતેચ્છુ, કૃપા કરી તમારા દિવ્ય કિરણોથી ઝળહળતી દિવ્ય પ્રભાને દૂર કરો કે જેથી તમારા તે કલ્યાણ કારી રૂપને હું જોઈ શકું. જે પ્રમાણે સૂર્ય અને સૂર્યનું કિરણ છે તે જ પ્રમાણે તમે ઈશ્વર છો અને હું એક તુચ્છ. હરે કૃષ્ણ પ્રભુજી, નીચેનું કપાઈ ગયું છે. તુચ્છ જીવ છું. અચ્છા, તુચ્છ જીવ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આને પણ આપણે 2 પાર્ટમાં લેશું અને આ પ્રાર્થના પણ એક શુદ્ધ ભક્ત અથવા તો એક ભક્તિ યોગી દ્વારા છે કે જે પહેલા પાર્ટમાં ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિના રૂપમાં અથવા ભગવાનને સંબોધવાના રૂપમાં ભગવાનના જે બધા ગુણો છે એ વર્ણવે છે કે ભગવાન આપ આદિ તત્વચિંતક એટલે અનાદિકાળથી ભગવાન ચાલ્યા આવે છે, વિશ્વના પાલન કરતા છે. આપણે જે બધા આગલા શ્લોકમાં સમજ્યું પ્રમાણે સર્વનું નિયમન કરનાર, બધાનું સંચાલન સરસ રીતે પોતે નિયમન કરે છે, કરનારા છે. શુદ્ધ ભક્તોના આરાધ્ય દેવ છે, જે એટલે કે જે શુદ્ધ ભક્ત છે ભગવાનના દ્વિભુજા રૂપ અથવા ભગવાનના શરીરધારી રૂપમાં ભગવાનની ભક્તિ કરે છે અને આરાધ્ય દેવ એવી રીતે. અને પ્રજાનો ઉત્પન્ન કરનાર પ્રજાપતિઓના હિતેચ્છુ એટલે કે બધા જે બ્રહ્માઓ જે છે એના પણ હિતેચ્છુ છે. કૃપા કરી તમારા દિવ્ય કિરણોથી ઝળહળતી દિવ્ય પ્રભાને દૂર કરો એટલે કે યાચિકા કરે છે. હવે માની લો એ ભક્ત જે છે ભગવાનના ધામમાં પહોંચી ગયો છે. હજી ઘણી વાર આપણે માની લો જેમ આપણે એક્ઝામ્પલ કન્ટિન્યુ રાખીએ, પ્રાઇમ મિનિસ્ટરને મળવા જવું હોય, આપણે એના રૂમમાં પણ એન્ટર થઈ ગયા, આપણને એને બેસવાની ત્યાં જગ્યા પણ આપી દીધી, એના જે સેક્રેટરી અથવા જે બધા બોડીગાર્ડ ને બધા હોય કે આ જગ્યાએ તમે બેસો, પણ હજી આપણને સામે એ આવ્યા ન હોય, દર્શન ન આપ્યા હોય, એટલે કે થોડી વેઇટ કરવું પડે ને. આપણે વેઇટિંગ ચાલે કે નહીં?
તો એવી જ રીતે માની લો જે ભગવાનના ભક્તો જે છે ભગવાનના ધામમાં પહોંચી ગયા છે, પણ હજી ભગવાન પોતાના રૂમમાંથી બહાર આવીને હજી દર્શન નથી આપ્યા. એટલે કે આ સ્ટેજમાં અત્યારે એ ભક્ત દ્વારા પ્રાર્થના થાય છે, એટલે કે ત્યાં વેઇટ કરે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને આવી રીતે પ્રાર્થના કરે છે કે જેથી તમારા તે કલ્યાણકારી રૂપને હું જોઈ શકું. પછી એક કમ્પેરિઝન આપે છે કે જે પ્રમાણે સૂર્ય અને સૂર્યનું કિરણ છે તે જ પ્રમાણે તમે પરમેશ્વર છો અને હું એક તુચ્છ જીવ છું. હજી પણ જો ભક્તિ યોગમાં જે ભક્ત હોય કેવી રીતે ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે સમજે છે, ભગવાનને સર્વોચ્ચ માને છે અને પોતાની જાતને કેવો તુચ્છ સમજે છે કે માની લ્યો ભગવાનના ધામમાં પહોંચી ગયા પછી ભગવાનના રૂમમાં બી એને બેસવાની જગ્યા બી મળી ગઈ, તેમ છતાં પણ હજી પોતાને આમ કહે ને કે એવો કોઈ જાતનો અહમ કે કાંઈ આવતો નથી. આ ચીજ પણ એક બહુ નાની ચીજ છે, પણ બહુ સમજવા જેવી ચીજ છે. કારણ કે આજની તારીખમાં ઘણા લોકોને શું હોય છે કે થોડી ઘણી ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ ગયા હોય ને, અથવા તો ભગવાનની કોઈ સેવામાં પ્રવૃત્ત થઈ ગયા હોય ને, મંદિરોમાં સેવા આપતા હોય કે બીજે ક્યાંય બી સેવા આપતા હોય ને, થોડો ઘણો છે ને અહમ ભાવ આવી જાય. હું તો ભગવાનનો આટલો મોટો ભક્ત છું, ભગવાનની આટલી બધી સેવા કરું છું. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. પણ આ જે છે ને અહમ ભાવ જે છે ને એ ક્યારેય ન આવવો જોઈએ, કારણ કે એમાંથી પણ છે ને પછી પતન થવાના આપણા સવાલ રહે છે આપણે કે આ એકદમ ટોપ મોસ્ટ લેવલ સુધી પહોંચ્યા પછી પણ છે ને જે ભગવાનનો શુદ્ધ ભક્ત હોય, સાચો ભક્ત હોય, પરમ ભક્ત હોય ને એ પોતાની જાતને તો હંમેશા તુચ્છ જ માને છે, દાસ જ સમજે છે. જેમ કે હનુમાનજી ભગવાન રામના પરમ ભક્ત હતા, તેમ છતાં પોતાને હંમેશા દાસ્ય ભાવમાં જ એમણે રાખ્યા. એમને ક્યારે એવો અભિમાન નહોતો આવ્યો, ગર્વ નહોતો આવ્યો કે ભાઈ હું ભગવાનનો પરમ ભક્ત થઈ ગયો. અને નારદ મુનિને એકવાર એવો આવી ગયો હતો કે ભાઈ હું ભગવાનનો બહુ મોટો ભક્ત છું, આખા બધા ત્રણેય લોકમાં હું વિચરણ કરી શકું છું, જ્યાં હોય ત્યાં મને વિધાઉટ પરમિશન એન્ટ્રી મળી શકે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ નારદ મુનિનો પણ એનો અહમ ભાવ કેવી રીતે તોડ્યો એની પણ એક મોટી કથા છે. એટલે કે ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે ભાઈ આપણે ગમે તેટલા પ્રવૃત્ત થઈ જઈએ, આગળ કરતા થઈ જઈએ, પણ આપણામાં છે ને આવો કોઈ પણ લેશ માત્ર પણ છે ને આવો અભિમાન અથવા ઘમંડ અથવા જેને કહીએ ને કે ભાઈ અહમ ભાવ નો આવવો જોઈએ. એ કરવાનો પણ કે હું આમ કરું છું, મેં આ સિદ્ધિ પ્રાપ્ત કરેલી છું, આવી રીતે આમ આગળ વધેલું છું, આવી રીતે આમ પ્રવૃત્ત થયેલો છું, કોઈ ચીજ નહીં. એટલે કે જેમ સૂર્યના જો એક કિરણ જે છે એની કમ્પેરિઝન આપીને અહીંયા વર્ણવે છે કે સૂર્ય અને સૂર્યના જે સૂર્યનું એક કિરણ હોય એમાં કેટલું ઓછું શક્તિ હોય. એને કોઈ અભિમાન કરવાની જરૂર છે, ભલે સૂર્યમાંથી નીકળેલો છે પણ કે ના સૂર્ય ભલે એ શક્તિ સૂર્યના કિરણમાં પણ તેજ આપવાની શક્તિ હોય, ઉર્જા આપવાની શક્તિ હોય, પણ કોઈ અભિમાન ન હોય એને. આ રીતે એક ભગવાનના શુદ્ધ ભક્તો આવી રીતે પ્રાર્થના કરે છે. તો અહીંયા જે પેલા આપણે એક શોર્ટમાં કમ્પેરિઝન જે આપેલી છે ને એ થોડી ઘણી આપણે સમજી લઈએ કે સૂર્ય અને તેના કિરણોની ઉપમા એટલે કે જેમ તેઓ ગુણાત્મક રીતે સમાન છે. ગુણાત્મક તેઓ એટલે કોણ અહીંયા? કોણ કહેશે મને? તેઓનો મતલબ શું છે અહીંયા? જેમ તેઓ ભગવાનને જીવો ભગવાન અને સૂર્ય અને સૂર્યદેવની સરખામણી ભગવાન સાથે કરી છે એ રીતે બરાબર. કિરણોની બ્રહ્મ જ્યોતિ સાથે. બ્રહ્મ જ્યોતિ સાથે. સરસ લલિત પ્રભુજી. એટલે કે ભાઈ તેઓનો મતલબ અહીંયા પેલા આપણે ઉપમાના હિસાબે લઈએ, સૂર્ય અને સૂર્યના કિરણ એટલે કે તેઓ, અને આપણા રૂપમાં લઈએ તો કે ભાઈ ભગવાન અને આપણે એના જે જીવાત્મા તરીકે જે છીએ, આપણે જે જીવ છીએ, એટલે કે એ રીતે તેઓ ગુણાત્મક રીતે સમાન છે. ગુણાત્મક રીતે કેવી રીતે સમાન છે? જેમ કે સૂર્યના એક કિરણમાં પણ પ્રકાશ દેવાની શક્તિ હોય અને ઉર્જા દેવાની શક્તિ હોય. જેટલી સૂર્યમાં શક્તિ છે હોઈ શકે એટલી જ માત્રામાં ન હોય, પણ આ જે બે સૂર્યમાં શક્તિ જે છે એ એના એક કિરણમાં પણ હોય. જે માના સંદર્ભમાં એક આપણે બીજો એક પણ દાખલો લીધેલો હતો, અગ્નિ અને અગ્નિના તણખલા. તો જેમ અગ્નિના જે તણખલા હોય, નાના નાના તણખલા હોય, એ જેમ અગ્નિમાં મેઇન શક્તિ છે કે ભાઈ પ્રકાશ આપે અને ઉર્જા આપે, એવી રીતે તણખલામાં પણ હોય. માની લો એક નાનકડી માચિસની દિવાસળી આપણે પ્રગટાવીએ તો એ પણ આપણને પ્રકાશ આપી શકે અને આપણને ઉર્જા બી આપી શકે.
જેટલી જે મોટી અગ્નિ હોય એ પણ મોટો પ્રકાશ આપે અને મોટી ઉર્જા આપે. એવી જ રીતે સૂર્યના કિરણો અને આપણે પણ જીવાત્મા, એટલે કે આપણામાં પણ આ બે શક્તિઓ બધી સૂર્યના રૂપમાં જે રહેલી હોય, સૂર્યના કિરણમાં રહેલી હોય, તેવી રીતે આપણામાં પણ જે ભગવાનના ગુણ, ભગવાનમાં જે ગુણ છે એ આપણામાં રહેલા હોય. પણ શું છે, એ એટલા માત્રામાં ન હોય. ક્વોલિટીમાં આપણે કહી શકીએ કે ભાઈ હોય, પણ એ ક્વોલિટીની ક્વોન્ટિટી કેટલી હોય તો કે એકદમ બહુ નાશવંત હોય. આપણે જેમ અગ્નિમાંથી એક તણખલું માની લો બહાર નીકળે તો એ તણખલીનું અસ્તિત્વ કેટલું, જેવું પડ્યું ને તરત બુઝાઈ જાય ને. એક નાનકડી દિવાસળી આપણે પ્રગટાવી કેટલા સેકન્ડ સુધી ચાલે? 20, 25, 30 સેકન્ડ સુધી, પછી બુઝાઈ જાય ને. એટલે કે આપણે જે છીએ ભગવાન, આપણામાં પણ ભગવાનના જેવા ગુણો છે, પણ આપણે બધા અહીંયા નાશવંત છીએ. આપણામાં એ કેટલા સુધી ટકવાના છે? જ્યાં સુધી આપણા શરીર છે ત્યાં સુધી. પણ જે આપણો અવિનાશી અંદરમાં જે રહેલો જે આત્મા જે છે એ અવિનાશી છે, એ હંમેશા રહેવાનો છે આપણે. એટલે કે તેવી જ રીતે ભગવાન અને તેમના જીવો એક સમાન ગુણો ધરાવે છે, અને એ જે અવિનાશી આત્મામાં જે છે એ ગુણો હંમેશા રહેવાના છે. પણ આપણે જે શરીર રૂપી ધારીએ છીએ કે ભાઈ આપણે આ બધા ગુણો ધરાવીએ છીએ, તો ડેફિનેટલી જો આપણે શરીર માનીએ આપણને, તો જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી ગુણો રહેવાના છે. પણ આપણે તો હવે જાણીએ છીએ કે ભાઈ આપણે શરીર નથી, પણ આપણે આત્મા છીએ. તો આ રીતે જે ભગવાનના જે ગુણો જે છે આત્મા પણ અવિનાશી રૂપમાં રહેલા છે. એનો માત્રા ખાલી ઓછો છે. આપણે સૂર્ય એક છે, પરંતુ સૂર્યના કિરણો અણુઓ અસંખ્ય હોય છે. આના સંદર્ભમાં શું છે, જેમ કે તમે જોજો રે ઓફ લાઇટ હોય ને, સૂર્યનું એક કિરણ, એમાં તમે જોજો આપણે એક પ્રકાશનો લાઇટ જોઈએ ને, એમાં ઘણા નાના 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 અણુઓ આપણને દેખાય. આ મારા ખ્યાલથી જે લોકોનું લાઇટ ચેપ્ટર કે જે બધું ભણેલા હોય ને, આપણે ફિઝિક્સમાં ને બધું આવતું હોય ને, શું છે ને બધું, એના સંદર્ભમાં તમે જોજો એક સૂર્યના એક કિરણમાં પણ નાના નાના કેટલા બધા અણુઓ રહેલા હોય. આપણે તો આપણે બધા શું છે, એ એટલા અણુઓ જેવા છીએ. આપણે ભગવાનના જે બધા જે વિસ્તારો જે છે, એમાં જે બધા અસંખ્ય 84 લાખ ટાઈપના જે બધા જીવો જે છે, અને જે બધા આપણે કે જે જંતુઓ, જીવ જંતુઓ, યોનિઓ, પ્રકાશ, આપણે પ્રાણીઓ, પક્ષીઓ, મનુષ્ય બધા આવી ગયા. બધા આપણે અણુઓ ટાઈપના છે. આપણે એટલે કે ટૂંકમાં અહીંયા આપણે આ કમ્પેરિઝન દ્વારા સમજ્યા કે સૂર્યના કિરણો સૂર્યનો એક ભાગ છે, અને સૂર્ય અને તેના કિરણો સંયુક્ત રૂપે સૂર્યની રચના કરે છે. એટલે કે આ બધી ચીજો એક સાથે જોડાયેલી આખી સૃષ્ટિનું સર્જન થયેલું છે. હવે આપણે પેલા બ્રહ્મ જ્યોતિને સમજી લઈએ કે જે આપણે, જેનાથી ભગવાન શ્રી કૃષ્ણ, આપણે જ્યાં ભગવાનના ધામમાં પહોંચ્યા પછી પણ આપણને હજી ભગવાનના દર્શન નથી થતા, એ આપણે સમજીએ. આના સંદર્ભમાં પણ આપણે થોડું ઘણું ડિટેલમાં જોવા જઈએ ને, તો અલગ અલગ આપણે લેવલ 1 અને લેવલ 2 લીધેલું છે. આપણે તેમ છતાં અહીંયા શોર્ટમાં આપણે લઈ લઈએ કે ભાઈ બ્રહ્મ જ્યોતિ શું છે. આપણે કે બ્રહ્મ સંહિતામાં ગોલક વૃંદાવનમાંથી જેવી રીતે સૂર્યના ગોળામાંથી સૂર્યના કિરણો નીકળે છે, તેમ તે સર્વોત્તમ દિવ્ય ગ્રહમાંથી નીકળતા કિરણોને બ્રહ્મ જ્યોતિ તરીકે વર્ણવવામાં આવેલી છે. તો જે પ્રમાણે આગળમાં 15મા શ્લોકમાં આપણે જાણ્યું ને કે બ્રહ્મ જ્યોતિનું વર્ણન જે છે આપણે બ્રહ્મ સંહિતામાં ઓર ડિટેલમાં લેવામાં આવેલું છે. અને એને કેવી રીતે, અને એનું કહે ને કે ભાઈ કેટલું આમ કે વિસ્તૃત રૂપે એનું બ્રહ્મ જ્યોતિનું આવેલું છે, એ બધું વર્ણન થયેલું છે. મેં તમને જેમ પહેલા જ કીધું કે મેં ડિટેલમાં વધારે વાંચ્યું નથી, એટલે એટલું ડિટેલમાં તો નહીં કહી શકું. પણ જે થોડું ઘણું જ્ઞાન છે એ પ્રમાણે આપણે શું, જેમ ગોલક ચાર્ટ છે, આપણે પછી ભગવાનનું જે આપણે અલગ અલગ મહાવિષ્ણુમાંથી પછી આપણે ગર્ભદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, કેવી રીતે આપણા હૃદયમાં શિરોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન રહેલા છે, એ બધું આપણે ગોલક ચાર્ટમાં સમજેલા હતા. પછી એમાંથી જ કેવી રીતે આ બ્રહ્મ જ્યોતિને બધું નીકળેલું છે એ પણ આપણે સમજેલું હતું 14મા અધ્યાયમાં, સોરી આ ગોલક ચાર્ટમાં. તો અહીંયા શું છે, એ 3 પાર્ટમાં દેખાડેલું છે. જેમ કે આ એક આપણે ગોલક ચાર્ટનો આપણે થોડું ઘણો પાર્ટ તરીકે લીધેલો છે. પછી આ જે બ્રહ્મ જ્યોતિને ઓર મેગ્નિફાઈ તરીકે આપણે કે મોટી તરીકે દેખાડવા માટે આ પિક્ચરમાં લીધેલું છે આપણે. અને આને પણ ઓર થોડુંક આપણે જેમ આપણે માઇક્રોસ્કોપિક વ્યૂમાં જોવું હોય ને, તો એ આ રીતે દેખાડેલું છે. એટલે કે એ રીતે 3 અલગ અલગ લેવલમાં અથવા અલગ અલગ પિક્ચરમાં દર્શાવવાની મેં કોશિશ કરેલી છે. એ રીતે આપણે સમજી શકીએ કે કેવી રીતે ભગવાનની બ્રહ્મ જ્યોતિ જે છે. એટલે કે બ્રહ્મ જ્યોતિના ઝળહળતા પ્રકાશને જ્યાં સુધી ઓળંગી ન જવાય ત્યાં સુધી ભગવાનના ધામ અંગે કોઈ માહિતી મળી શકે નહીં. એટલે કે ભગવાનના ધામમાં પહોંચ્યા પહેલા આપણે આ બ્રહ્મ જ્યોતિને ઓળંગવાની છે. જેમ મેં કીધું ને, આપણે 15મો શ્લોકમાં લીધો, થોડે ઘણા અંશે આપણા માટે એપ્લિકેબલ છે. અને જે લોકો નિરાકાર અને નિશેષવાદીમાં ભગવાનના વિલીન થવાની લોકો કોશિશ કરે છે,
એ લોકોને પણ માની લો આ લેવલ સુધી પહોંચ્યા પછી ભગવાનને જો પ્રાપ્ત કરવા હોય તો આ બ્રહ્મ જ્યોતિને પણ એ લોકોએ ઓળંગવી પડે. અને આપણે પણ જ્યારે ભગવાનના ધામમાં પહોંચીએ છીએ ત્યારે આ બ્રહ્મ જ્યોતિનું તેજ છે એ પણ ભગવાનના ધામમાં પણ હજી એટલું રહેલું હોય છે. એવું નથી કે ભગવાનના ધામની અંદર તો પછી આપણને બ્રહ્મ જ્યોતિ દેખાય નહીં, પણ ત્યાં પણ ભગવાનના આ તેજથી બધું પ્રકાશિત હોય છે. એટલે કે હજી આપણને ભગવાનના દર્શન નથી થતા. જેમ આપણે કીધું ને કે વેઇટિંગ રૂમમાં આપણે જઈને આપણે થોડું વેઇટિંગ કરવું પડે, રાહ જોવી પડે. એટલા માટે એ તેજને આપણે દૂર કરવા માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. એટલે કે જ્યાં સુધી એ તેજ આપણામાંથી દૂર ન થાય, ભગવાન પોતાને અનાવૃત ન કરે એમાંથી, ત્યાં સુધી પણ આપણને ભગવાનના દર્શન થતા નથી એમના રૂપમાં પહોંચ્યા પછી બી. અને જે નિરાકારીઓ તત્વચિંતકો ઝળહળતી બ્રહ્મજ્યોતિથી અંધ બની ભગવાનના દિવ્ય ધામ તેમજ તેમના દિવ્ય સ્વરૂપને ઓળખી શકતા નથી. કારણ કે એ લોકોનું અલ્ટિમેટ લક્ષ્ય શું હોય છે? ભગવાનને પ્રાપ્ત કરવા મીન્સ ભગવાનની બ્રહ્મજ્યોતિમાં વિલીન થવું. એટલે એ લોકો ત્યાં જઈને પોતાની જાતને સમાપ્ત સમજી લે છે કે ભગવાન મને મળી ગયા. એટલે કે એ લોકો એનાથી આગળ પહોંચી શકતા નથી. જે પણ ભગવાનના જે શુદ્ધ ભક્તો જે છે એ જ આવી પ્રાર્થના કરી શકે છે, કારણ કે એ જાણતા હોય છે કે હજી સુધી મને ભગવાનના દર્શન નથી થયા. દેટ મીન્સ કે હજી સુધી હું ભગવાનના જે તેજ છે એમાં હું અટવાયેલો છું, એમાં રોકાયેલો છું. એ જ્યાં સુધી તેજ દૂર નહીં થાય ત્યાં સુધી મને એ દેખાશે નહીં આપણે. એટલા માટે એ આ પ્રાર્થના કરે છે. પછી આના સંદર્ભમાં આપણે જોઈએ, ભગવાન બધા જીવોનું પાલન કરે છે છતાં તેમના પોતાના ભક્તોને તેઓ ખાસ કરીને પોષે છે. નિરાકાર બ્રહ્મ જ્યોતિને ઓળંગી જ્યારે ભક્ત ભગવાનના શ્રી વિગ્રહને અને તેમના અધિક કલ્યાણકારી શાશ્વત રૂપને નિહાળે છે ત્યારે ભગવાનના ભક્તો તેમની અહેતુક કૃપા દ્વારા તેમની આંખે જુએ છે. એટલે કે હવે માની લો આપણે જેમ ભગવાનના ધામમાં પહોંચી ગયા છે, ભગવાનના ધામમાં પહોંચ્યા પછી ભગવાનના રૂમમાં બી પહોંચી ગયા છે આપણે, પણ હજી આપણને દર્શન નથી થયા. ત્યારે આપણે શું છે કે ભગવાનના બધા જીવોનું પાલન કરે છે. એટલે કે ભક્ત તરીકે આપણે જ્યારે ભગવાનના ધામમાં પહોંચી ગયા છે ત્યારે પણ આપણે હજી ભગવાનના શાસન હેઠળ જ છીએ. ત્યારે હજી એમ આપણે નથી સમજવાનું કે આપણે હવે ભગવાનના ધામમાં પહોંચી ગયા, હવે આપણે ઇન્ડિપેન્ડન્ટ થઈ ગયા. આજે જેમ ઘણા લોકો હોય છે ને કે ભાઈ બાપમાં દીકરો હોય, દીકરો પોતાનો વ્યવસાય નોકરી બધું કરે અને પછી પોતાનું અલગ ઘર લઈને પોતે લઈ લે. એટલે કે ભાઈ હવે પોતે શું સમજે, હવે હું ઇન્ડિપેન્ડન્ટ થઈ ગયો, હવે હું સેલ્ફ ડિપેન્ડન્ટ થઈ ગયો, મારા પગ ઉપર ઉભો થઈ ગયો. એટલે કે હવે એનું બાપનું અસ્તિત્વ એને શું ઓછું લાગવા માંડે. પણ ડેફિનેટલી આવું હોતું નથી. જે ભગવાનના ભક્તો હોય ને, ભગવાનના ધામમાં પહોંચ્યા પછી પણ એમ નથી સમજતા કે હવે હું ભગવાનથી વિખૂટો પડી ગયેલો જુદો છું. હજી પણ ભગવાનની પોતે માલિકી સ્વીકારે છે અને ભગવાનના થકી જે ભક્તનું એક્ઝિસ્ટન્સ છે એ પણ એ સ્વીકારે છે. એટલે કે છતાં પોતાના ભક્તોને તેઓ ખાસ કરીને પોષે છે. એટલે કે જ્યારે આવી રીતે ભગવાનના ભક્તો એના ધામમાં પહોંચી જાય છે ને ત્યારે ભગવાનની પર્સનલ કાળજી હેઠળ આવી જાય છે. એ ભક્ત ઇન્ડિપેન્ડન્ટ નથી થઈ જતા, એ ભક્ત સેલ્ફ ડિપેન્ડન્ટ નથી થઈ જતા કે ચાલો હવે મને ભગવાનની જરૂર નથી, પણ ઉલટાનું એ ભગવાનની વિશેષ કાળજીમાં આવી જાય છે. ભગવાનના પર્સનલ એટેન્શનમાં એ લોકો આવી જાય છે. એટલા માટે કહે છે કે છતાં પોતાના ભક્તોને તેઓ ખાસ કરીને પોષે છે. કારણ કે ભગવાને શું કીધેલું છે કે મારા ભક્તોની બધી જરૂરિયાતો પૂરી પાડીશ અને એની પાસે જે હશે એનું રક્ષણ કરીશ. તો ત્યાં પહોંચ્યા પછી પણ છે ને આપણને ભગવાનનું રક્ષણ પ્રાપ્ત થાય છે. અને ત્યાં પણ આપણી એક જરૂરિયાત હોય છે કે ભગવાનના દર્શન, એટલે કે ભગવાનના દર્શન થઈ જાય. એટલા માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણા ઉપર ત્યાં જઈને પણ કૃપા કરે છે. એ પણ આપણી જે જરૂરિયાત છે ને એ પણ પૂરી પાડે છે. એટલે કે નિરાકાર બ્રહ્મ જ્યોતિને ઓળંગી જ્યારે ભક્ત ભગવાનના શ્રી વિગ્રહને અને તેના અધિક કલ્યાણકારી શાશ્વત રૂપને નિહાળે છે ત્યારે ભગવાનના ભક્તો તેમની અહેતુક કૃપા દ્વારા તેમને આંખે જુએ છે. એટલે કે ટૂંકમાં આખી ચીજનો લેવાનો તાત્પર્ય એ છે કે ભગવાનના ધામમાં પહોંચ્યા પછી પણ છે ને આપણને ભગવાનની અહેતુકી કૃપાની જરૂર પડે છે. જ્યાં સુધી એની કૃપા ન થાય ને ત્યાં સુધી આપણને દર્શન ન થાય. આપણે એક દાખલો લઈએ, ઘણા લોકો શું છે કે ભાઈ તીર્થધામમાં જવાનું એ લોકોને પ્રયાસ કરે, ઘણું બધું પ્લાનિંગ કરે, ઘણું બધું આયોજન કરે, પણ જો ભગવાનની કૃપા ન થાય ને તો એ જગ્યાએ પહોંચીને પણ છે ને ભગવાનના દર્શન નથી થતા. તમે જોજો
ઇવન ત્યાં સુધી હું તમને દાખલો આપું કે ભાઈ જેમ કે ભગવાનના મંદિરે જાય ને અને ભગવાનના દર્શન ન કરી શકે. તમે કહેજો ભગવાનના મંદિરમાં જઈને તો મંદિર ખુલ્લું હોય, ભગવાન તો સામે જ હોય, તો એના દર્શન કેમ ન કરી શકે? ક્યાંક એવું કાંઈક ચીજ થાય કે માની લો એના દર્શન ખુલવાનું, જેમ આપણે અલગ અલગ સમય ને બધું હોય છે ને, જેવા દર્શન ખુલે, જેવી આરતી થતી હોય, કાંઈક એના ઓલા થાય, એનો શું ઘડિયાળમાં એનો ટાઈમ જોવામાં ધ્યાન વયું જાય, આજુબાજુ કંઈક માણસો જોવામાં ધ્યાન વયું જાય, અને એ જે પલ હોય, એ જે ક્ષણ હોય, એ છે ને ચૂકી જાય. એટલે કે ભગવાનના મંદિર ધામમાં તો જઈને ઘણીવાર દર્શન ન થયા, ચાલો તબિયત બગડી ગઈ, ભગવાનના દર્શન ન કરી શક્યા, પણ ઘણીવાર તો ભગવાનના મંદિરમાં પણ અંદર જઈને પણ છે ને ભગવાનના દર્શન નથી થતા. કાંઈક ચીજ નીચે પડી ગઈ અને પકડવાના માટે ઉભો થઈ ગયો, ત્યાં સુધી દર્શન બંધ થઈ ગયા. બોલો, આવા દાખલાઓ બી હોય છે ઘણીવાર. અને ઘણીવાર તો એવા બી દાખલા મળે છે કે ભાઈ ભગવાનના ધામમાં પહોંચ્યા, મંદિરમાં પહોંચ્યા અને એનો ત્યાંનો જીવ વયો ગયો, ભગવાનના દર્શન ન કરી શક્યો પણ જીવ વયો ગયો. એટલે કે સો મેની એક્ઝામ્પલ્સ આ બધા છે. ઓકે, જ્યોતિ માતાજી કહે છે એટેન્ડન્સ લિંક પાછી મૂકવાની, જીવેશ્વર પ્રભુજી મૂકી દેજો ને એકવાર લિંક પાછી. ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે ભાઈ ભગવાનના દર્શન કરવા, એ ભગવાનની જો આપણા ઉપર કૃપા હોય ને તો જ આપણે ભગવાનના દર્શન કરી શકીએ છીએ. નહીં તો ત્યાં સુધી પહોંચ્યા પછી પણ ઘણીવાર આપણને ભગવાનના દર્શન ન થઈ શકે. ઓકે જી, હિરણ્યમય માતાજી મૂકી દીધી છે એટેન્ડન્સ લિંક, તો જેની બાકી હોય પૂરે કરી દે. પછી આપણે જોઈએ કે ભગવાન સર્વ કારણોના કારણ, એટલે કે ભગવાનનો મતલબ પણ આપણે લઈ લઈએ. આપણા પુસ્તકમાંથી ટાંકવામાં આવેલો છે, મારા ખ્યાલથી 110 કે 111 પેજમાં હશે ઈશોપનિષદના. તો જસ્ટ ગો થ્રુ કરી લઈએ ને કે ભગવાનનો પણ મતલબ શું છે. આપણે મુનિઓ ભગવાન શબ્દના પહેલા અક્ષર ભનો 2 અર્થ થાય છે. એક તો પૂર્ણ પુરુષોત્તમ પૂર્ણપણે પોષણ કરે છે, અને બીજો રક્ષણહારના અર્થમાં, એટલે આપણું પોષણ પણ કરે છે ને આપણું રક્ષણ પણ કરે છે. અને ગનો અર્થ છે કે માર્ગદર્શક, એટલે કે નેતૃત્વ કરનાર કે સર્જન કરનાર. વાન અક્ષરો દર્શાવે છે કે દરેક જીવ તેમનામાં વસે છે અને તેઓ પણ દરેક જીવમાં વસે છે. એટલે કે આ તો આપણે પુસ્તકમાંથી જ લેવા આવેલું છે. નાના સંદર્ભમાં આઈ ડોન્ટ થિંક કે કોઈ આપણને ક્લેરિફિકેશનની કે કાંઈ જરૂર છે, એક્સપ્લેનેશનની કે કાંઈ. તો જસ્ટ ગો થ્રુ કરું છું, જો કાંઈ હોય તો આપણે પ્રશ્ન તરીકે લઈ શકશું. પછી આપણે આ છેલ્લી સ્લાઇડ લઈ લઈએ આજની આપણે 16મા મંત્ર, કે પરમાત્મા નિયંત્રક છે, આત્મા નિયંત્રિત છે. એટલે કે ભાઈ ભગવાન એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પરમાત્મા તરીકે પોતે કંટ્રોલર છે, અને આપણી જે આત્મા જે છે આપણે એ પણ ભગવાનને આધીન છે. આપણે એમના અંશ છીએ. સૂર્યના કિરણ રૂપી લ્યો કે ભાઈ અગ્નિના તણખલા રૂપી લ્યો, આપણામાં એ પ્રમાણે થોડાક માત્રામાં ગુણો આવેલા છે, સંપૂર્ણ માત્રામાં નથી. એટલે કે આપણે પણ એનાથી નિયંત્રિત જ છીએ. આપણે એમ નથી સમજી જવાનું કે ભાઈ આપણે ઇન્ડિપેન્ડન્ટ થઈ ગયા છે. તેથી તેઓ વિવિધ શ્રેણીઓમાં છે. કોણ વિવિધ શ્રેણીઓમાં છે? કોણ કહેશે મને અહીંયા? તેથી તેઓ, અહીંયા તેઓનો મતલબ શું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, અહીંયા લગભગ તેઓનો મતલબ ભગવાન વિશે છે. ભગવાન છે. બીજો કોઈ જવાબ? પરમાત્મા ને આત્મા, આત્માની જ વાત છે ને પ્રભુજી? આત્માની અંદર. ઓકે, સૌથી પહેલા તો તેઓ એટલે કે પ્લુરલ સેન્સમાં થયું, બહુવચનમાં થયું. તો એ પરમાત્મા માટે તો હોય જ નહીં ને, પરમાત્મા તો એક જ છે ને. તો જો પરમાત્માને સંબોધિત કરીને વાપરવામાં આવ્યો હોત તો પછી અહીંયા તે શબ્દ હોત ને, તેઓ તો ન હોત. પણ તેઓ પ્લુરલ સેન્સમાં છે, એટલે કે આત્મા નિયંત્રિત છે. હવે આત્મા નિયંત્રિત નો મતલબ શું? કે બી આજે અસંખ્ય જે જીવો છે ને, આપણે 84 લાખ ટાઈપના જે બધા જીવો છે ને, એ બધા એમાં આવી ગયા. અને એ તેઓ શું છે? વિવિધ શ્રેણીઓમાં છે. હવે વિવિધ શ્રેણીઓનો મતલબ શું? આ ચીજ આપણે કવર કરી ગયા છે, તમને ખ્યાલ હોય તો 3જા અધ્યાયમાં. આપણા બધા અલગ અલગ લેવલ હોય છે મનુષ્ય જીવનના. ક્યાં લેવલ છે બધા? અને મનુષ્ય જીવન પ્રાપ્ત કર્યા પહેલા પાછા બધા નીચેના લેવલ બી બધા હોય છે આપણે.
પ્રભુજી આ બધી શ્રેણી એટલે ભક્તોની પણ અલગ અલગ શ્રેણી હોય છે, તેવી રીતે મનુષ્યમાં ના, પણ. આમાં ભક્તોની શ્રેણીઓ નથી, આમાં આત્માઓની શ્રેણીઓ છે. હા. પહેલા તો મનુષ્ય જીવન મેળવવા પહેલા કઈ કઈ શ્રેણીઓમાંથી આપણે પસાર થવું પડે છે, અને મનુષ્ય જીવન પ્રાપ્ત કર્યા પછી બી આપણી કઈ અલગ અલગ શ્રેણીઓ છે. આ બધી ચીજ આપણે કવર કરેલી હતી, તમને ખ્યાલ હોય તો લેવલ 1 લેવલ 2 માં. ઓકે, ચાલો હરે લઈએ. કૃષ્ણ પ્રભુજી, અન્નમય કોષ, પ્રાણમય કોષ એ વિશેની વાત છે. હા, બરોબર. આ તો થઈ આપણી મનુષ્યની અલગ અલગ શ્રેણીઓ. પણ મનુષ્ય જીવન પ્રાપ્ત કર્યા પહેલા પણ આપણે શું 84 લાખ ટાઈપની બધી યોનિઓમાંથી પસાર થવું પડે છે આપણા કર્મની ગતિ પ્રમાણે. તો અહીંયા વર્ણવેલી છે વિવિધ શ્રેણીઓ, કે જે માની લો નાના નાના જીવ કીટાણુ હોય, પછી જળચર પ્રાણીઓ હોય, જળચર પ્રાણીમાંથી પાછી આપણે પક્ષીઓ હોય, પક્ષીઓમાંથી 4 પગા પ્રાણીઓ હોય, એટલે કે એ આપણી લોઅર લેવલની બધી સ્થિતિઓ થઈ ગઈ, શ્રેણીઓ એટલે કે લેવલમાંથી. અને એની ઉપરની લેવલ એટલે ટોપમોસ્ટ લેવલ આપણે થઈ ગઈ મનુષ્ય જીવન. અને મનુષ્ય જીવનની પણ અલગ અલગ શ્રેણીઓ કઈ, તો કે જે 5 શ્રેણીઓ આપણે મ્યુટ કરવા વિનંતી બેકગ્રાઉન્ડ, કે જે 5 આપણી મનુષ્ય લેવલની શ્રેણીઓ છે. સૌથી પહેલા શું આપણે અન્નમય આપણે જીવતા હોઈએ, પછી પ્રાણમય, પછી જ્ઞાનમય, પછી વિજ્ઞાનમય, અને છેલ્લે આપણે આનંદમય, એટલે કે સત્યચિત્ત આનંદ સ્વરૂપ આપણે. એટલે કે આપણે સંપૂર્ણ રીતે સમજી જઈએ કે ભાઈ આપણે આ શરીર નથી પણ આપણે આત્મા છીએ, અને કેવી રીતે આ ભૌતિક પ્રકૃતિમાં આપણે અટવાયેલા છે, કેવી રીતે ઓળંગવી છે. આ બધી જ્યારે લેવલમાં આપણે જીવીએ ત્યારે આપણે કહી શકીએ કે આપણે આનંદમય લેવલમાં જીવીએ છીએ. જેમ તમને ખ્યાલ હોય તો આપણે 14મા શ્લોકમાં જ આપણે ડિટેલમાં લીધું ને બધું, આપણે કે કેવી રીતે એક નાસ્તિકને પણ આપણે આસ્તિક બનાવી શકીએ છીએ આ બધી ચીજો સમજાવીને. એટલે કે આપણા પણ આ ટાઈપના બધા અલગ અલગ લેવલ છે. કે આ વિવિધ શ્રેણીનો મતલબ એ રીતે થયો. પરમાત્મા આત્મા સાથે સંપૂર્ણ સહયોગ કરે છે. હવે કેવી રીતે સહયોગ કરે છે? આ ચીજ પણ આપણે લેવલ 1 અને લેવલ 2 માં સમજી ગયા છે. કોઈને ખ્યાલ હોય તો કોણ કહેશે? ઉપદ્રષ્ટા હનુમંતા તરીકે છે પરમાત્મા એ. હા, એકદમ બરોબર. 13મા અધ્યાયમાં એ શ્લોક છે. કેટલામો શ્લોક છે લલિત પ્રભુજી? મને યાદ નથી. શ્લોક નંબર તો યાદ નથી, પણ 29 છે. 13મા અધ્યાયમાં છે કદાચ, ગોતો ને જરાક જો મળે તો. 13માં જ છે. હા, 13મા અધ્યાયમાં જ છે, મને ખ્યાલ છે. તો એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ આપણા હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણ વસેલા છે, તો એનું કામ શું છે, એનો રોલ શું છે? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું સ્રષ્ટા તરીકે, દ્રષ્ટા તરીકે છું, એટલે કે સાક્ષી તરીકે છું. અને પછી બીજું શું ભગવાન શ્રી કૃષ્ણ એમાં કહે છે કે ભાઈ હું અનુમતિ આપું છું. એટલે કે આ બે જે છે પ્રિલિમિનરી લેવલ છે. આપણને દરેકે દરેક આપણે જો કાર્યમાં પ્રવૃત્ત થતા હોઈએ, આપણને છે ને એક અંતરસ્ફૂર્ણ થાય ઘણી વાર, આમાં થાવું કે ન થાવું, આમાં આગળ વધવું. શ્લોક 23 પ્રભુજી. શ્લોક 33 ને? બરોબર, ઓકે. 23 એકવાર લઈ લો ને એનો અનુવાદ. શ્લોક 23 છે પ્રભુજી. છતાં હા, આ મને યાદ દેહમાં નથી. હા, બોલો ને. અન્ય દિવ્ય ભોગતા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે, અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. બરોબર. એટલે કે પરમાત્મા આત્મા સાથે સંપૂર્ણ સહયોગ કરે છે. સંપૂર્ણ સહયોગ કેવી રીતે કરે છે? તો કે સાક્ષી તરીકે અને અનુમતિ આપીને. એટલે કે આપણે જે કાંઈ પણ આપણે એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થયેલા હોય છે, ભગવાન બધું જોવે છે, એટલે સાક્ષી તરીકે રહેલા છે અને અનુમતિ આપે છે. એટલે કે ભાઈ તથાસ્તુ કરે છે. હા, આગળ વધ. આપણને ઘણી વાર જો કોઈ કાર્યમાં આપણે પ્રવૃત્ત થતા પહેલા વિચારીએ કે આમાં આગળ વધવું કે ન વધવું, આમાં હું આટલો આગળ વધી ગયો છું, કેમ મને સફળતા નથી મળતી. થોડુંક આપણે અંતઃકરણમાં આપણે જઈએ અને થોડું વિચારીએ, તમે જોજો અંદરથી આપણને સ્ફૂર્ણા થાય છે કે આ ચીજ આપણે બરાબર કરીએ છીએ, આ ચીજ બરાબર નથી, અહીંયા આપણે અટકવું જોઈએ, અહીંયા આપણે થોડું ધીમા પડવું જોઈએ, અહીંયા આપણે થોડું વેગ વધારવી જોઈએ. આવું બધું છે ને આપણને અંતઃસ્ફૂર્ણાથી આપણને સિગ્નલ મળે છે. આપણે તો એ જે સિગ્નલ જે છે ને એ જ આપણને સહયોગ છે ભગવાનનો. એટલે કે પેલું સાક્ષીના રૂપમાં છે, વિટનેસના રૂપમાં, પછી પરમિટરના રૂપમાં, એટલે કે પરમિશન આપે છે. અને જ્યારે આપણે એકદમ આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી પહોંચી જઈએ ને, આપણે ભગવાનની આવી ભક્તિમાં અને પ્રવૃત્ત થઈ જાય ને, ત્યારે પછી એડિશનલ જે 2 લેવલ છે ને, જેથી ભગવાન આપણને સહયોગ કરે છે, ક્યાં? તો કે પછી છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને ડાયરેક્શન આપે છે, આપણને માર્ગદર્શન આપે છે. તમે જોજો બધી જગ્યાએ આપણને અંતઃસ્ફૂર્ણા થાય, આ કરવું, આ ના કરવું, આમાં આગળ વધવું, ન વધવું, આમાં વેગ વધારવી, આમાં પાછળ પડવું, બધું.
અને લાસ્ટમાં તો છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણા કંટ્રોલર બની જાય છે. એટલે કે જેમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનની જે જીવાદોરી પોતાના હાથમાં લીધી, રથના સારથી રૂપે તો એક આપણે કહીએ ને કે પ્રતીક રૂપે હતું, પણ હકીકતમાં તો ભગવાન શ્રી કૃષ્ણે ત્યારે આખા પાંડવોની જીવાદોરી પોતાના હાથમાં લીધેલી હતી અને પાંડવોના રથ રૂપી પોતે હાંકતા હતા સારથી તરીકે, અને યુદ્ધ લડાયું અને યુદ્ધ જીતાડ્યું બી. એટલે કે આવી રીતે આપણા પણ જીવનના છે ને પોતે કંટ્રોલર બની જાય છે. જેમ આપણે અજામિલનો દાખલો લઈએ, અજામિલને જ્યારે રિયલાઇઝ થાય છે ત્યારે પછી શું કરે છે, પોતે હરિદ્વાર જાય છે, 6 મહિના કઠોર તપસ્યા કરે છે. એટલે કે ભગવાન ત્યારે એના કંટ્રોલર બની ગયા હોય છે ત્યારે, અને પછી એ કંટ્રોલર બની જ્યારે એનું શુદ્ધ હૃદય થાય છે ત્યારે ભગવાનના વિષ્ણુદૂતો ફરીથી આવે છે અને એને પોતાના ધામમાં લઈ જાય છે. તમે જોજો આપણી લાઈફમાં ઘણી બધી જગ્યાએ આપણને આવા અનુભવો થયેલા હોય, અંતસ્ફૂર્ણા થયેલા હોય, આવી સિગ્નલો મળેલા હોય, પણ આપણે ક્યારેક કેચ કરી શકીએ, ક્યારેક ન કરી શકીએ. એ ડિપેન્ડ કરે છે આપણે કેટલી આપણે ભગવાનની ભક્તિમાં અને કેટલા આપણે આત્મ સાક્ષાત્કારના લેવલમાં આપણે આગળ વધેલા છીએ. આપણે તો આ બધી રીતે આપણને સહયોગ મળે છે, ભગવાનનો સપોર્ટ બધી જગ્યાએ હોય છે આપણી સાથે, કારણ કે ભગવાને કીધેલું છે બધાના હિતે છું. તેથી તે જીવોના સતત સાથી તરીકે રહેલા છે, આપણા હૃદયમાં સાથે રહેલા છે. ભગવાન હંમેશા તેમના ભક્તોને તેમના હૃદયમાં જરૂરી જ્ઞાન આયાત કરીને અજ્ઞાનના તમામ અંધકારને દૂર કરી છે. એના સંદર્ભમાં પણ આપણે જેમ ધ્રુવ મહારાજનું એક્ઝામ્પલ છે, 5 વર્ષની બાળક હોય, એમને તો ખબર નહોતી કે પોતે શું કામ, તો કે અર્થાર્થી તરીકે ગયા હતા ને, પણ જ્યારે એને કઠોર તપસ્યા કરી 6 મહિનાની, ત્યારે ભગવાન એને દર્શન આપે છે, અને દર્શન આપીને શું કરે છે, એનો જે પોતાના હાથમાં જે પાંચજન્ય શંખ હતો, એ શંખ ધ્રુવ મહારાજના માથા ઉપર મૂકે છે. એનો પ્રતીક શું છે કે એને જ્ઞાન આવી જાય છે, કારણ કે ભગવાને શું કીધું છે કે મારા ભક્તોને પણ કોઈ અજ્ઞાની નથી રાખતો, એને પણ હું એવું જ્ઞાન પ્રદાન કરું છું, કે જે આપણને ચતુશ્લોકી ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ 8મા અધ્યાયમાં કહે છે, 9મા 10મા અને 11મા શ્લોકમાં, કે એને હું એવું જ્ઞાન પ્રદાન કરું છું. તો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ શંખ રૂપી એના માથા ઉપર જે હાથ મૂકે છે, ત્યારે એને એવું જ્ઞાન આવી જાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ એને કહે છે કે બોલ, હવે તારે જે માગવું એ માગ. પેલા દર્શન આપે છે, પહેલી કૃપા દર્શન આપવાની થઈ, બીજી કૃપા કઈ થઈ, તો કે એને જ્ઞાન આપવાની. જ્ઞાન ભગવાને કેવી રીતે આપ્યું, તો કે એનો શંખ ચક્ર વાળો જે હાથ હતો એના માથા ઉપર મૂક્યો, જેથી એને જ્ઞાન મળ્યું. પછી ત્રીજી કૃપા તરીકે ભગવાન એને શું કૃષ્ણ કહે છે કે હવે તારે જે માગવું એ માગ. અને હવે જયારે એને જ્ઞાન થઈ ગયું છે કે ભગવાનના દર્શન થઈ ગયા, એનાથી વધારે સર્વોત્તમ શું હોય, ત્યારે એ જ્ઞાન રૂપી પોતે જે અર્થાર્થીના રૂપમાં આવ્યો તો એ પોતે ભૂલી જાય છે, અને ભગવાનને કહે છે કે ભગવાન મને આપ મળી ગયા, આપનાથી વધારે મને કાંઈ નથી જોતું. એટલે કે આવી રીતે દરેક સ્ટેજમાં છે ને ભગવાન આપણને સપોર્ટ કરે છે, ભગવાન આપણને સાથ આપે છે, કારણ કે ભગવાન આપણા હિતેચ્છુ છે. કઠા ઉપનિષદમાં એકલા મને કહેવાયું છે કે ભગવાન જેની ઉપર કૃપા કરે છે, માત્ર તે જ ભગવાનને જાણી શકે છે. એટલે કે ભગવાનને જાણવા, ભગવાનને સમજવા, ભગવાન વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરવું, અને અલ્ટિમેટલી ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવું, અને લાસ્ટમાં જઈને ભગવાનના ધામમાં જઈને ભગવાનના દર્શન કરવા, આ બધું પણ છે ને ભગવાનની કૃપા હોય ને તો જ આપણને પ્રાપ્ત થઈ શકે છે, બાકી નથી પ્રાપ્ત થઈ શકતું. આપણે જેમ કે શું છે, લેવલ 1 આપણે શરૂ કરીએ છીએ, હવે 43મો બેચ બી આપણા જાન્યુઆરી મહિનાથી શરૂ થવાનો છે. વોટ્સઅપ ઘણા લોકો રજીસ્ટર કરે છે, વોટ્સઅપ ગ્રુપમાં બી રજીસ્ટર થઈ જાય છે. ગ્રુપ કેટલાનું જણો હોય છે, કદાચ 100-200 વધારે એટલું છે. આપણા ગુજરાતીમાં તો ઓછા પાર્ટિસિપેન્ટનું ગ્રુપ આવે છે, 100-200 નું માની લ્યો હોય, પણ એમાંથી પણ કેટલા લોકો પહેલા દિવસે જોઈન કરી શકે છે, તો કે ભાઈ માની લો 50 લોકો. પણ એ પહેલા અધ્યાયથી લઈને 18મા અધ્યાય સુધી 50માંથી પણ કેટલા જણ લોકો રહી શકે છે, તો કે 15 જણા. હવે એ 15માંથી પણ કેટલા લોકો લેવલ 2માં પહોંચે છે, તો કે 5 જણા. એ 5માંથી પણ લેવલ 3માં કેટલા પહોંચે છે, તો કે 2 જણા. હવે એમાંથી પણ હજી ઓળંગીને કેટલા આગળના લેવલમાં પહોંચશે ખબર નહીં બોલો. આપણે બધા જે અત્યારે લેવલ 3માં લઈએ છીએ ક્લાસ, આપણે બધા છે ને 2 વાળા છીએ આપણે. તો હવે આપ બધા સમજી શકો છો કે આપણે બધા અત્યારે કેટલા સદભાગી છીએ, કેટલી આપણે અત્યારે પુણ્યશાળી આત્મા છીએ. નો ડાઉટ આનો કોઈ અહમ નથી લેવાનો, કોઈ આપણે અહંકાર નથી કેળવવાનો કે હું મેં આ લેવલ કરી લીધું, મેં ઓલું કરી લીધું, મેં આટલી વાર ઓલા લેવલ પાસ કરી લીધા. આ ભગવાનની કૃપા છે. દરેક લેવલમાં, હું તો કહું છું દરેક ક્લાસમાં જયારે બેસીએ ને પેલા ભગવાનને યાદ કરવાના. ભગવાન તમારા થકી જ હું આ ક્લાસ એટેન્ડ કરી શકું છું, ભગવાન તમારા સેવા થકી જ હું આ ક્લાસ આપી શકું છું.
આપણે પોતાને એ પ્રમાણે સદભાગી સમજવાના છે કે ભગવાન તમે મને મારા હિતેચ્છુ તરીકે મને સપોર્ટ કરો છો, મારા સહયોગ આપો છો, મને આપની કૃપા મારા ઉપર આજની તારીખમાં છે. અને ક્લાસ પૂરો થાય ને ત્યારે પણ આપણે ભગવાનને કહીએ ને કે ભગવાન થેન્ક યુ, તમારા કારણે જ હું આ ક્લાસ પૂરો કરી શક્યો. આ બધી ભગવાનની કૃપા છે ને આપણા ઉપર. બાકી આપણે કોણ છીએ? જેમ કીધું ને કે ભાઈ મંદિરમાં વયો જાય, દર્શન કરવા માટે ઊભો હોય, દર્શન ખુલે અને દર્શન બંધ થઈ જાય ત્યારે એવી કંઈક ઘટના થાય કે દર્શન ન કરી શકે. બોલો, એવા દાખલાઓ વિશે આપણી સામે. આ રીતે આપણો અહીંયા આજે 16મો મંત્ર કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુ ભયશ્ચ કૃપા સિંધુ વ્યવચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ.